नमः शिवाय। स्वस्ति श्री गणेशाय नमः। श्री सरस्वत्यै नमः। श्री गुरुभ्यो नमः। वन्दे देव उमापतिं सुरगुरुं वन्दे जगत्कारणं वन्दे पन्नगभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवह्निनयनं वन्दे मुकुन्दप्रियम् वन्दे भक्तजनाश्रयं च वरदं वन्दे शिवं शङ्करं वन्दे शिवं शङ्करं वन्दे शिवं शङ्करम्। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। हर हर भोले नमः शिवाय। सोमेश्वराय शिव सोमेश्वराय हरे हरे भोले नमः शिवाय।
બોલે નમઃ શિવાય. વિશ્વેશ્વરાય શિવ નોર્થ અમેરિકાના નોર્થ કેરોલિનાના આ શાર્લોટ નગરમાં આની પહેલા પણ શ્રાવણમાં જ આવ્યો હતો અને વળી પાછો ભગવાને શ્રાવણમાં જ બોલાવ્યો. એમાં તે આજે શ્રાવણની શરૂઆત થઈ ગઈ છે. આપણને સૌને ખબર હશે એ પ્રમાણે નક્ષત્ર ઉપરથી મહિનાનું નામ પડે. કૃત્તિકા નક્ષત્ર છે એ જે મહિનાની પૂનમે કૃત્તિકા નક્ષત્ર આવતું હોય એનું નામ કાઢે. મૃગશીર્ષ નક્ષત્ર આવતું હોય તો માક્ષર. પુષ્ય નક્ષત્ર આવે એટલે પુષ. મઘા આવે એટલે માઘ અથવા મહા. પૂર્વ અને ઉત્તરા એવા ફાલ્ગુની નક્ષત્રો છે. એ ફાલ્ગુની નક્ષત્ર હોય એટલે ફાલ્ગુન. ચિત્રા હોય તો ચૈત્ર. વિશાખા હોય એટલે વૈશાખ. જ્યેષ્ઠા હોય તો જેઠ. એવી રીતે પૂર્વ અને ઉત્તરાષાઢા એવા બે નક્ષત્રો છે. તેના ઉપરથી અષાઢ અને શ્રવણ નક્ષત્ર ઉપરથી એવી રીતે ભાદ્રપદા નક્ષત્ર પણ બે છે. પૂર્વા ભાદ્રપદા અને ઉત્તરા ભાદ્રપદા. એના ઉપરથી ભાદ્રપદા અને અશ્વિની ઉપરથી આશો. તો આવી રીતે પૂનમના દાડે રક્ષાબંધનના દિવસે જોશો તો શ્રવણ નક્ષત્ર હશે. હજારો વર્ષો પહેલા ઋષિમુનિઓ પાસે આ દિવ્ય દૃષ્ટિ હતી અને એમને આને પૂછો જાન્યુઆરી હું કામ કહો છો, ફેબ્રુઆરી કેમ કહો છો ભાઈ, શું કારણ? તો આપણી પાસે દરેક બાબતમાં આવી રીતે કંઈ બેઝિક નોલેજ અને એના હિસાબે આપણે આ નક્કી કર્યું છે. તો હું કહેવા તો એ આવ્યો છું કે ત્યારે પણ શ્રાવણ હતો અને શાર્લોટની ભૂમિ ઉપર શિવ નામ સાંભળવાનો ભગવાને અવસર આપ્યો હતો અને આજે પણ શ્રાવણ શરૂ થાય છે અને
ભગવાનને કંઈક સાંભળવાનો પાછો ચાન્સ આપ્યો છે. આરંભમાં ભગવાન વિઘ્નરાજ ગણપતિ બાપા, નારાયણ દેવ અને વિરાજીત સમસ્ત ગોપીનાથજી અને કૃષ્ણભંજન દેવ સહિત સિદ્ધેશ્વર દાદા સહિત સૌને વંદન કરીએ. બંને સ્વામીઓ અહીંયા વિરાજમાન છે એમને પ્રણામ કરીએ. બધા જ હરિભક્તોને ખૂબ પ્રેમથી પ્રણામ. એક વસ્તુ મને ગમી અને એ કે મારું સાસરું જુનાગઢ છે અને હજી નજીકની વાત એ છે કે અંબિકા ચોકમાં જે લોકો રહે છે એટલે ત્યાંથી તો તમે ચાલીને જાઓ ને સિદ્ધેશ્વર દાદાના દર્શન અને એવું આટલું મહાત્મ્ય છે એવી ખબર નહોતી. હું તો એમને જ કે મંદિર છે તો આપણે પગે લાગવા જવું જોઈએ એમ કરીને મને દાદાના દર્શન થઈ ગયો. હવે જ્યાં જ્યાં જઈએ ત્યાં આવી રીતે દર્શન કરીએ કે આટલું બધું મહત્વ છે ત્યારે આપણને ગૌરવ થાય કે ઠાકોરજી ક્યારેક ક્યારેક એમને ધક્કો મારતા હોય છે કે આ બધું તો સંસારિક તો ચાલતું રહેશે, આટલો નજીક આવ્યો છો તો અહીંયા નહીં. આ ભગવાનની કૃપા સિવાય થાય. શંકર ભગવાનનું નામ શંકર એટલે છે કર એટલે કરે છે તે, બરાબર, અને શમ એટલે કલ્યાણ. જે કલ્યાણ કરે છે તે દેવતા એ શંકર. એટલે શંકર ભગવાનનું એક નામ પ્રલયંકર, કારણ કે ભગવાન પ્રલય કરે. એક નામ અભયંકર, કારણ કે ભગવાન સૌને અભય આપે છે. એમ શંકર એટલે કે જે કલ્યાણ કરે છે તે. તો શાર્લોટમાં આની પહેલા આવ્યા ત્યારે પણ સાંભળવા માટે જ આવ્યા હતા અને આજે પણ એ જ અવસર છે. એટલા માટે હાથમાં માઇક છે તો સાંભળવા આવ્યા છીએ એમ એટલે કહીએ છીએ કે ઘરેથી કંઈ બધું લખીને ના લાવ્યા. એટલે વક્તા જે બોલતો હોય છે એ પણ સાંભળતો હોય છે. મને ધ્યાન નથી કે આમાંથી કેટલા જણા બેઠા હતા, પણ આની પહેલા આવ્યો ત્યારે એ આપણા મંદિરમાં, હિન્દુ મંદિર કહેવાય, એ જગ્યાએ આપણે લોકો એના હોલમાં બાજુમાં જે હોલ છે ત્યાં બેસીને સંપૂર્ણ રુદ્રાષ્ટકમ ઉપર પ્રવચન આપણે લોકોએ સાંભળ્યું હતું. 8 શ્લોક છે અને 3 દિવસમાં કે 4 દિવસમાં કે 5 દિવસમાં એવો કંઈક આપણે લાભ લીધેલો. 5 દિવસનું એ પ્રવચન અને 8 શ્લોકો હતા. કાકભૂષુંડી અપરાધ કરી બેસે છે પોતાના ગુરુનો, અને એ સમયે ગુરુ તો અત્યંત દયાળુ એટલે કંઈ બોલતા નથી, પણ એ ગુરુનો અપમાન છે સહી નહીં શકે મહેશ. રામચરિતમાનસમાં લખ્યું છે કે ભગવાન ભોળાનાથથી સહન નથી. એનો અર્થ એવો થયો કે ભગવાનની કંઈ ભૂલ થઈ ગઈ હોય આપણાથી તો એ ગુરુ બચાવે, પણ જો ગુરુની ભૂલ થઈ હોય તો ભગવાન બચાવે. બચાવની છોડો, ગુરુ તો કંઈ ન બોલ્યા તો ભગવાન મહાદેવે કાકભૂષુંડીને શ્રાપ આપ્યો છે. કાકભૂષુંડી તો બિચારો કહેવાય, એ શું બોલી શકે, પરંતુ એ પોતાના બિચારા શિષ્યના વકીલાત કરતા હોય એવી રીતે ગુરુ એક તો પોતાનું અપમાન થયું છે એને ભૂલી જાય છે, ઉલટાના શંકર ભગવાનને મનાવે છે કે તમે આને એ શ્રાપમાંથી મુક્ત કરો. જેવી રીતે બહુ ભૂખ લાગી, બહુ તરસ લાગી એટલે રાજા પરીક્ષિતે ઓલા ઋષિના ગળામાં સર્પ પહેરાવ્યો, અને જ્યારે ઋષિ જાગ્યા ત્યારે એણે પોતાના ગળામાં પેલો સર્પ પહેરાવી રહ્યો છે એ તો ધ્યાન ન દીધું, ઉલટાનું પોતાના છોકરાએ રાજાને શાપ આપ્યો. એના અફસોસમાં ભગવાન પાસે માફી માંગી કે આ છોકરાનું ધ્યાન ન રહ્યું, આનાથી આવડા મોટા રાજાને શાપ અપાઈ રહ્યો છે, પ્રભુ ક્ષમા કરજો. એટલે જે મોટા લોકો હોય છે એનો સ્વભાવ કેવો હોય, તો કે એનો સ્વભાવ એવો હોય કે એનો કોઈ અપરાધ કરે, એની કોઈ ભૂલ કરે તો એના ઉપર એ ન કાન આપે ન ધ્યાન આપે. અને એની કઈ ભૂલ થઈ હોય તો હવે આને ભોગવવી પડશે એને ખબર હોય, કારણ કે નિયમ છે જેટલી સાત્વિકતા આપણામાં વધતી જાય એટલું આપણા પ્રત્યે કોઈ અપરાધ કરે તો એને ભોગવવો જ પડે. તો ઋષિએ અથવા તો આ કાકભૂષુંડીના ગુરુએ એના ઉપર ધ્યાન દીધું નથી કે મારો સામેવાળાએ અપરાધ કર્યો છે
પરંતુ એ ભગવાનની પાસે ક્ષમા માંગે છે કે તમે આને માફ કરો. આ ઋષુજીના ગુરુ એના માટે માફી માંગે, અને ઓલો શૃંગીના બાપા શમિક ઋષિ એના માટે ક્ષમા માંગે છે. આનો અર્થ એવો થાય કે મોટા માણસોનો આ સ્વભાવ હોય છે કે પોતાના પ્રત્યે કોઈએ કરેલા અપરાધની સામે ધ્યાન દેતા નથી. અથવા તો બીજી બાજુથી પકડીએ કે જે પોતાના થયેલા અપમાન ઉપર નજર રાખતો નથી અને દુનિયા પ્રત્યે જે દયા અને કરુણાના ભાવથી ભરેલા રહે છે એ જ મોટા. કંઈ ન કરીએ તો મોટા થઈ જઈએ. હવે કેટલા વર્ષના હતા? હવે 50 વર્ષ. હવે કીધું 5 બીજા ગયા, હવે 55 થઈ ગયા. બેઠા બેઠા મોટા તો થઈ જવાય. પણ વાસ્તવમાં મોટા કોણ? તો કે એ મોટા છે જે વર્તનથી, પોતાના સ્વભાવથી મોટા છે. રામ ભગવાન વિશે આપણે એમની જે બોલીએ, આપણે રામ ભગવાન વિશે આટલું બધું જાણીએ. એ ચારેય ભાઈઓમાં સૌથી મોટું કોણ હતું? રામ મોટા હતા. અને પછી બીજો નંબર કોનો? એક રાખો. કોણ રાખો? રાખો. ભરત રાખી. સર્વાનો મતે બીજો નંબર ભરત, ત્રીજો લક્ષ્મણ અને ચોથો શત્રુઘ્ન. આ રીતે આપણે આ બહુ બધાના મનમાં ફિટ થઈ ગયેલી વાત છે અને આપણે નાઈ ન પાડવી. ચલો એમ સમજીએ કે આ ક્રમથી જે ચારેય જન્મેલા છે. મને એક વાતનો જવાબ આપો. અગ્નિ જે પ્રગટ થાય છે, દશરથ રાજાએ પુત્ર કામેષ્ટી યજ્ઞ કર્યો. અગ્નિદેવ પ્રગટ થયા, એને જે ચરુ આપ્યો તે કૌશલ્યાને આપ્યો, કૈકેયીને આપ્યો અને સુમિત્રાને પણ આપ્યો. તો રાજાએ એ દેવામાં કેટલા વર્ષનું અંતર રાખ્યું હતું? એક હારે જે હતું ને. અને રામાયણમાં લખ્યું છે એ વિધિ ગર્ભ સહિત સબ નારી. બધા જ એ દશરથ રાજાના પત્નીઓ છે એક સાથે જ ગર્ભવતી થયેલા. અને રામ ભગવાનનું જ રામચરિતમાનસમાં વાક્ય છે, જન્મે એક સંગ સબ ભાઈ. અમે બધા ભાઈઓ એક હારે જન્મેલા છીએ. હવે કહો છો કોણ મોટું કોણ નાનું? નાના મોટા હોય છે તો એ 1-2 કલાકનો કે 1-2 દિવસનો જ ફરક હશે. તો રામ કેમ મોટા? એટલે મોટા કે રામજી રહે છે જેટલા બધા ગંભીર કે આપણને એમ લાગે આ તો શત્રુઘ્ન કરતા 10 વર્ષ મોટા હોય છે. ભરત રહે છે જેવો ગંભીરતાથી, રામ ભગવાનના પડછાયા જેવો. આપણને એમ થાય કે નહીં તો એ શત્રુઘ્ન કરતા 2-5 વર્ષ તો મોટો હોય છે ભરત. લક્ષ્મણ એ ભરત કરતા નહીં તો એ 2-3 વર્ષ તો નાનો હોય છે. અને શત્રુઘ્ન તો સૌથી નાનો. ના, આ બધા વચ્ચે 10 વર્ષનો ફરક નથી. એટલે કોણ મોટું? જે એવી રીતે રહે એ મોટું. જેના જીવનમાં જેટલી ઉદારતા વધારે, જેટલી ક્ષમા વધારે, જે જેટલો પરિસ્થિતિઓને ચલાવી લે વધારે, જે જેટલો બીજાના અપરાધને માફ કરે વધારે, ત્રેવડ હોય તો એ સામેવાળાને માફ કરવાની વૃત્તિ ધરાવે, આ મોટા. હવે આપણે જેના એવું હોય જેના લગ્ન હોય એના ગીત ગાવા, એમ ભોળાનાથની વાત કરીએ તો વિચાર કરો, હમણાં જ આપણે નામ બોલ્યા, ભગવાન મહાદેવનું નામ છે પ્રલયંકર. જે પ્રલય કરી શકે, સર્જનના દેવતા બ્રહ્મા, પાલનના દેવતા વિષ્ણુ અને સંહારના દેવતા, વિસર્જનના દેવતા ભોળાનાથ છે. એ દેવતાની પાસે જઈને કોણ કેવો વ્યવહાર કરે છે તો પણ ભોળાનાથ કેવા આપણને બધાને ચલાવી લે છે એ જોયું. જે પ્રલય કરી શકે, એક જણો આવીને પાણી ચડાવે, મંદિરોમાં તમે જોયું છે ને, બીજો આવીને દહીં ચડાવી દે, કાં તો મારે શુક્ર નડે, ત્રીજો આવીને કાળા તલ ચડાવી દે. તમે થોડીક વાર બેઠા રહ્યો અને આવી રીતના આપણી ઉપર કોક કરે તો આપણે શું કરી નાખીએ એનું એ વિચારો. ત્રીજો આવીને વગર કઈ સાફ પહેરી દહીં ઉપર જ ધોતી ઉડી જાય. ચોથો આવીને એ બધું કાઢી નાખે, બીલીપત્રનો કોથળો ઠાળવે, હે કે નહીં? કોક આવીને ભસ્મ ચડાવે, કોક આવીને ચંદન ચડાવે.
ક્યારેક તો એમ બોલવાનું મન થાય કે શ્રાવણ સિવાય શંકર ભગવાન મંદિરમાં હોય છે. શ્રાવણમાં પહેલી ટિકિટ કરીને સીધા કૈલાસ વહી જતા છે. કેમ કે આખું મંદિર એવું ગંધવી મારે. ભોળાનાથ એમ થાય આ એક મહિનો બહાર વહી જાય. આપણને પૂજા કરીને આપણે નીકળી જઈએ, બાકી આપણને એવી કોઈ સજા કરે ને કે એ મંદિરમાં બેઠો રહે છે સવારથી રાત સુધી, આપણે બેસીએ નહીં. જોજો એ હવે મંદિર આપણે એવું ગંદુ કરીએ. મારો મતલબ સમજો, ભોળાનાથ તમારી ને મારી શ્રદ્ધાનો સ્વીકાર કરે છે. કોઈને કહેતા નથી કે હમણાં ઓલો પાણીથી ફાઇન સ્નાન કરાવી ભસ્મથી સરસનો ત્રિપુંડ કરીને ગયો છું, આ તું ક્યાં દહીં મારી માથે નાખવાનું? તારી શ્રદ્ધા છે આગળ કર. મોટા માણસનું આવું જ હોય. 3 છોકરા હોય, ત્રણેય બાંધતા હોય. દાદાની પાસે જાય કે તમે જોજો 10 મિનિટ ન થાય દાદા બધાય રાજી કરી દે. તારે શું કરવું છે? હા ઓકે કર. ઉભો રહે, હવે તું હમણાં ઉભો રહે, પેલા આને પૂછી લેવા દે. તારે શું કરવું? હા આને નડે નહીં એમ કર, તું યા કર. તારે શું કરવું? હા તું આવી જા વાત. તમે જુઓ તો 2-3 મિનિટ પહેલા ત્રણેય છોકરાઓ ધડબડાટી બોલાવતા હોય, 3-5 મિનિટ જો તમે એટલી વારમાં તો બધું શાંત થઈ જાય. એક ટીચર આખા ક્લાસની અંદર કેટલા જુદા જુદા માથા હોય, 60 છોકરા બેઠા હોય, 60 ને સંભાળીએ. એવી ટાણે શંકર ભગવાન થઈ ગઈ ટીચર. મોટો કોણ? જે બધાને સાચવી લે. હું કહેતો તો તમને એ કે પૂરી ત્રેવડ હોવા છતાંય બીજાને ચલાવી લે શંકર ભગવાન. અને એ શંકર ભગવાનના આપણે ગુણ ગાવા બેઠા ત્યારે જ ભગવાન સ્વામિનારાયણ પધારે. એટલે આ બેલે સંબંધ કેવો છે જોવો એને, કે આપણે મોડા ન પડીએ, આપણે ટાઈમસર. હજી તો શિવ નામ કીર્તન થયું ત્યાં તો ઠાકોરજી પધારી ગયા. કારણ કે શિવજીની કથા સૌથી વધારે ગમતી હોય તો ઠાકોરજીને, અને એવી જ રીતે ઠાકોરજીની કથા સૌથી વધારે ગમતી હોય ભોળાનાથ. શંકર ભગવાનના એ દેવોના દેવ છે, તો પણ આપણે સમજી શકીએ તેવી બાબતો એમનામાં જે કંઈ દેખાય છે વિચાર. જે કે મેં કહ્યું કે જેને મન પડે ત્યારે આવે, એને ટાઈમ હોય એટલી વાર, અને એને જી મરજી પડે એ ચડાવી જતો રહે. ભોળાનાથ કંઈ કહેતા એના આકાર પ્રકારમાં કોઈ, તમે ઠાકોરજીના મંદિરમાં જાઓ ગમે ત્યાં ગમે એ ચડાવીને બતાવો, એ એની બાજુમાં જ ઉભા છે. જો ત્યાં હમણાં પાણી દઈને લઈ જાવ જોઈએ, બરાબર ને? શિવજીની આ વિશિષ્ટતા આપણે એમ ન સમજીએ કે કોઈનામાં કંઈ કમી છે કે કોઈનામાં કંઈ વિશિષ્ટતા. મારો ભાવ એ છે, ઋષિમુનિઓએ આપણને જુદી જુદી રીતની પૂજા પદ્ધતિ બતાવેલી છે. શંકર ભગવાનના મંદિરમાં પણ સવારના અભિષેક થાય, સાંજના તમે જાઓ તો શંકર ભગવાનની અર્ચા થાય. સોમનાથ દાદાને એવા ફાઇન તૈયાર કરે, પણ એ પછીથી કોઈ લોટો લઈ જાય કોઈને જંચડાવવાનું નહીં. કે હવે પૂજા થઈ ગઈ, હવે એ સરસના સજાવી દીધા, હવે દર્શન કરો, આરતી કરો, સ્તુતિ ગાઓ, પાઠ કરો, જપ કરો. પરંતુ પૂજાનો સમય સવારે. આપણા ઘરની અંદર પણ પૂજાનો સમય સવારે. ભગવાનને સજાવીને એકદમ સરસના રાખી દીધા, એટલે સાંજે આરતી થાય પછી બધા ફૂલો લેવાનું, ત્યાં સુધી પછી બીજી પૂજા ના હોય. તો ભોળાનાથમાંથી આપણે જે જોઈ શકીએ તેવી કંઈ 1-2 બાબતો જે મારા ધ્યાનમાં આવી છે એ હું આપની સાથે રાખું. આપણા લોકોનું એક પોતાનું પર્સનલ લાઈફ હોય છે, પછી આપણી એક સોશિયલ લાઈફ હોય છે, અને એક ત્રીજી હોય છે સ્પિરિચ્યુઅલ લાઈફ હોય છે, જેની અંદર માત્ર અને માત્ર આપણે એકલા. શંકર ભગવાનની પાસે આ બધું જોયા જેવું છે કે દેવોના દેવ છે, તો પણ આપણે એનું અનુકરણ કરી શકીએ એવું એ ઘણું કરે છે. જે રીતે આપણને સૌને ખ્યાલ છે, જ્યાં વિષ્ણુના સ્વરૂપની પૂજા થતી હોય, કોઈ પણ સ્વરૂપની, એને વૈષ્ણવ કહેવાય. જ્યાં શિવની સેવા થતી હોય એ શૈવ કહેવાય. એવી રીતે કોઈ સોમનાથના પૂજારી છે તો એ પણ શૈવ છે, અને કોઈ કાશી વિશ્વનાથના પૂજારી હોય તો એ પણ શૈવ જ કહેવાય. કોઈ મલ્લિકાર્જુનના કે રામેશ્વરમના કે કેદારનાથના પૂજારી, એ બધા શૈવ જ કહેવાય. એવી રીતે વિષ્ણુના જેટલા સ્વરૂપો છે એની જે સેવા કરે છે એ બધા વૈષ્ણવો છે. જેમ કે દક્ષિણ ભારતમાં જાઓ તો તિરુપતિ ભગવાન બિરાજે છે. ઉભવ સ્વરૂપ છે ચતુર્ભુજ નારાયણનું, અને એને શાલગ્રામની માળાઓ પહેરીને ઉભા હોય. જે શાલગ્રામની આપણે પૂજા કરીએ
સોનાના તારમાં વીંટાળેલા શાલિગ્રામને આખી મોટી માળા કરી મૂકો તિરુપતિ ભગવાન. તિરુપતિ કેમ કે વિષ્ણુ છે એટલે એમના જેટલા પણ સેવકો છે રામાનુજ સંપ્રદાય વાળા બધા વૈષ્ણવો છે. એ જ રામાનુજમાં રામાનંદ, પછી આપણે સ્વામિનારાયણ પરંપરા. તો મૂળમાં રામાનુજ એટલે જ શિક્ષાપત્રીની શરૂઆતમાં જ નારાયણ સ્મૃતિ સહજાનંદ સ્વામી મહારાજ લખે છે, હું તમને સૌને નારાયણ યાદ અપાવું. પરસ્પર મળે ત્યારે જય શ્રીમન નારાયણ. રામાનુજ સંપ્રદાય વૈષ્ણવ સંપ્રદાય. એવી રીતે નિંબાર્ક સંપ્રદાય રાધા કૃષ્ણની પૂજા કરે, ચંદનનું તિલક કરે, વચ્ચે કાળી બિંદી કરે. નિંબાર્ક સંપ્રદાય પણ વૈષ્ણવ સંપ્રદાય. શ્રી વલ્લભ સંપ્રદાય શ્રીનાથજીની આરાધના કરે, ભીના કંકુથી યુ આકારનું તિલક કરે. એ પણ શ્રીનાથજી ગોવર્ધનનાથજી છે, ગિરિરાજને જેણે ઉપાડ્યો હતો એવા એ કૃષ્ણ કે વિષ્ણુ છે. એટલા માટે એ સંપ્રદાય પણ વૈષ્ણવ સંપ્રદાય, કારણ કે વિષ્ણુના જ એક સ્વરૂપને માને. પૂર્વમાં જતા રહો તો ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાજી બિરાજે. આ જગન્નાથ ભગવાન પણ વિષ્ણુનું જ એક સ્વરૂપ હોવાને કારણે એમને જગન્નાથ ભગવાનને માનનારા જે બધા વૈષ્ણવો એ ભક્તો છે, બધા વૈષ્ણવો છે. દ્વારકાધીશ પશ્ચિમમાં બિરાજે છે. ભગવાન દ્વારકાનાથને માનનારા જેટલા પણ એ ભક્તો છે એ બધાને પણ વૈષ્ણવ કહેવાય. આ બધા વૈષ્ણવોમાં શ્રીમદ ભાગવતમાં છેલ્લે ભગવાન વેદવ્યાસે એવું લખ્યું છે કે વૈષ્ણવોમાં જો સૌથી ઉત્તમ કોઈ વૈષ્ણવ હોય, શ્રેષ્ઠ કોઈ વૈષ્ણવ હોય તો એ ભગવાન શંકર છે. ભગવાન મહાદેવથી મોટો કોઈ વૈષ્ણવ થયો નથી. વૈષ્ણવાનામ યથા શંભુ પુરાણાનામ ઇદમ તથા. સમસ્ત ક્ષેત્રોમાં કાશી ઉત્તમ, સમસ્ત વૈષ્ણવોમાં ભગવાન ભોળાનાથ ઉત્તમ, સમસ્ત પુરાણોમાં શ્રીમદ ભાગવત ઉત્તમ. એટલા માટે આ વાત માંડી મેં આપની સામે કે ભોળાનાથને તમે જુઓ એટલે એ પાક્કા વૈષ્ણવ. ફરી યાદ અપાવું, ચાહે નિંબાર્ક, ચાહે રામાનુજ, ચાહે વલ્લભ સંપ્રદાય, ચાહે બીજા કોઈ સંપ્રદાય, ગૌરાંગ મહાપ્રભુનો જે ગૌડીય સંપ્રદાય છે, જે લોકો હાથ ઊંચા કરીને હરે કૃષ્ણ કીર્તન કરતા હોય એ વૈષ્ણવ જ છે. તો આ બધા વૈષ્ણવોએ શીખવા જેવું છે એવું ચરિત્ર જો કોઈ હોય તો એ ભગવાન શંકર છે. ભોળાનાથની પાસેથી સહુ વૈષ્ણવોએ શીખવા જેવું છે. તમને કદાચ ખબર હશે, શંકર ભગવાન અને સતી માતા એ બંને જણા અગસ્ત્ય ઋષિ પાસેથી રામ ભગવાનની કથા સાંભળી અને એ જઈ રહ્યા હતા ઉત્તરમાં કૈલાસ પાછા. એવી સમયે રઘુનાથજીનો અવતાર થાય, રાવણ આવે અને એ હરીને લઈ જાય છે સીતાજીને. રામ ભગવાન એ જાનકીજીને શોધતા ચારે બાજુ ચાલે છે. શંકર ભગવાનને એમના સ્વરૂપના દર્શન કરવાની ઈચ્છા થાય છે. શંકર ભગવાન દર્શન કરે છે, પરંતુ વચ્ચે એમાં આવતા નથી. લીલાની રીતે થવા દે છે. અને ભગવાન ભોળાનાથે પગે લાગ્યા અને રડતા રામ ભગવાનને પગે લાગ્યા એટલે સતી માતાને સમજાણું નહીં. એટલે સતી માતાએ પૂછ્યું કે તમે આ દેવાધિદેવ અને આ એક રાજાનો દીકરો એને તમે પગે લાગો, એને તમે જય સચ્ચિદાનંદ જગ પાવન, જગતને પવિત્ર કરવા વાળા સચ્ચિદાનંદ પ્રભુની જય હો, આવું બોલો. જ્યારે આમ વાત કરી એ સમયે સતી માતાને શંકર ભગવાને કહ્યું કે એ મારા ઈષ્ટદેવ છે, તમે પગે ન લાગ્યા? સતી માતાએ કહ્યું કે નહીં, મને ખબર નહોતી કે ભગવાન છે. અને કેવી રીતે હોઈ શકે, ક્યાં તમે ક્યાં એ? એટલે શંકર ભગવાન મનમાં વિચારતા સતીની વાતને પકડી લીધી. ભોળાનાથ કહે કે એક કામ કરો, વિશ્વાસ ન આવતો હોય તો ત્યાં જઈ પરીક્ષા કરો. શંકર ભગવાન જેને જે કરવાની ના પાડે, જો એને એ કર્યું, કોઈ દી સુખી થાય નહીં. આપણે ઓલું ગંગાજીમાં નાતા હોય ત્યાં ખબર છે, ઘણા લોકોને તરતા ના આવડતું એટલે ઓલી સાંકળ પકડી રાખે. એમાં પ્રવચનમાં મુખ્ય સાંકળ છે પકડી રાખજો. વૈષ્ણવ કોણ? ભોળાનાથ. એની જેમ જે જીવે છે તે વૈષ્ણવ છે. વૈષ્ણવ એટલો બધો વિવેકી હોય, એ જેને જે કરવાની ના પાડે એને કર્યું તો દુઃખી થયા વિનાનો રહે નહીં. સતી માતાને કહ્યું કે બહુ એવું લાગતું હોય પરીક્ષા કરો.
સતી માતાને એવે ટાણે એમ થયું કે મને તો છૂટી મૂકે છે કે વાંધો નહીં, તમને ન સમજાણું હોય તો પરીક્ષા કરી શકાય, કરો. અને જેવા સતી પરીક્ષા કરવા હાલતા થયા એટલે આ બાજુ ભોળાનાથે મનમાં વિચાર કર્યો કે મારા કહેવા છતાં પણ સમજાણું ન હોય તો આનું કલ્યાણ નહીં થાય. કારણ કે શંકર કલ્યાણ કરનારાની વાત સમજાતી નથી તો ક્યાંથી કલ્યાણ થાય? અને હું આગળ જાઉં એના પહેલા જ અહીંયા રાખી દઉં વાતને, કારણ કે અમુક જુવાન છોકરાઓ પણ બેઠા છે. હંમેશા યાદ રાખજો, દુનિયામાં તમારા પોતાના મા બાપ અને તમારા પોતાના ઘરના વડીલોને છોડીને તમારા કલ્યાણની વાત કોઈ પણ વ્યક્તિ ન જ કહી શકે, ન જ કહી શકે, ન જ કહી શકે. કારણ કે તમે એના કોઠામાં પાક્યા છો, તમે એનું ખુદનું સંતાન છો. એ તમને જે કહેશે એ તમારા હિતનું જ નહીં પણ પરમ હિતનું હશે. કોઈ ધર્મગ્રંથ કે કોઈ પણ પ્રવચનમાં તમે એવી હિતની વાત નહીં સાંભળો જેવા તમારા પોતાના માતા પિતા તમને કહેતા હશે. એટલે ન્યા કાન ન દીધો તો સમજી લેવાનો શંકરને કાન નથી દીધો. અને જો એમની વાત માન્યા, અને બીજી વાત એ ખરી, આપણે બધા અહીંયા બેઠા છીએ, આપણા સૌના સંતાનો છે, એટલા માટે આપણે મા બાપ થઈને આ વાત નથી સાંભળવાની, આપણે છોકરા થઈને સાંભળવાનું કે હું મારા મા બાપનું કેટલું સાંભળું. આપણે તો પ્રવચન સાંભળતા પાછી ભૂલ થઈ ગઈ, મારા છોકરાઓને સાંભળાય તો કોઈ સાંભળાય તો સારું, આ કંઈ મારું માનતા નથી. એટલે એ બાજુ નથી જવાનું, આમ જો હું મારા મા બાપનું કેટલું સાંભળું છું એ બાજુ જોવાનું છે. આના કરતા વધારે પરમ હિતની વાત કોઈ ના જ કહી શકે. તમારી પાસે કોઈ પ્રૂફ હોય તો મને દેજો. ભોળાનાથે કીધું મારા કહેવા છતાંય આ નથી સમજતા એટલે આનું કલ્યાણ થશે. અને થયું પણ એવું છે. સતી માતાએ શું કર્યું તો કે સીતાનો વેશ લીધો. સીતા કોણ? રામના ઘરેથી. અને જે રામના પ્રિયા રામ વલ્લભા છે એવા જાનકીજીનો જેણે વેશ લીધો એટલે ભોળાનાથને ખબર પડ્યા કે રહી નહીં, એણે પ્રાણ પ્રિય એવા સતી માતા. આપણને સૌને ખબર છે શંકર ભગવાન જે પેલી કોપડીઓની માળા પહેરે છે કોઈ બીજાના એ માથા નથી, એ સતીના જ છે. આટલી વાહની કે જેના એ સ્કેલ્ટનને પણ ભગવાન ભોળાનાથ છોડતા નથી, એને કોપડીને પણ પોતાની માળામાં. એવી સતી એ પણ સીતાનો વેશ લીધો. એ તો મારી ઈષ્ટ દેવી છે, એનો તે વેશ લીધો. ભોળાનાથે છોડી દીધા. એક શબ્દ કયો નથી. તમે રામાયણ વાંચશો એટલે તમને ખબર પડશે. રામાયણ બોલું છું એટલે આજે જ કોઈની સાથે હું વાત કરતો તો એ વાત અહીંયા પણ રાખી દઉં. કારણ કે મારે માટે તો અત્યારે પણ રુદ્રાભિષેક જ ચાલે. સવારે આપણે પાણીથી રુદ્રાભિષેક કર્યો, અત્યારે આ વાણીથી રુદ્રાભિષેક ચાલે છે તો રુદ્રાભિષેક. સવારે અમારી વાત થઈ કે કોઈ પણ વ્યક્તિને સનાતન ધર્મ શું છે સમજવું હોય તો સરળમાં સરળ જો ગ્રંથ હોય તો એ રામની કથા છે. હિન્દીમાં ગોસ્વામી તુલસીદાસ જે રામાયણ જે લખ્યું, નહીં તો મારો વિષય આમ હું જે વિદ્યાર્થી છું એ ભાગવતજીનો જ છું. મારા અંગ ઉપર લુગડા, મારા માથે છાપરું અને મારા પેટમાં ખોરાક એ બધું મને ભાગવતજી જ મોટે ભાગે આપે છે. પણ જેટલો મને મારા ગુરુની પાસે બેસીને રામચરિતમાનસનો નોરતામાં થોડોક અભ્યાસ કરવાનો ચાન્સ મળ્યો છે, અમે લોકો ગાતા હોઈએ, એવે સમયે એ માનસજીને અંદરથી જોવાથી આટલા વર્ષના પરિણામે હવે હું કહી શકું છું કે મારી દ્રષ્ટિએ, અને મારો મત જ છે, એ કંઈ કોઈએ એને વગર જોઈએ વિચારીને સ્વીકારી લેવાની જરૂર નહીં, પણ ચાખજો જરૂર. સનાતન ધર્મ શું છે એ સમજવું હોય તો શરૂઆત રામચરિતમાનસથી કરો. આ ગ્રંથની અંદર એટલી સરળ રીતે સનાતન ધર્મના મુખ્ય બધા જ સિદ્ધાંતોને ગોસ્વામીજીએ લઈ લીધા છે વાર્તાના રૂપમાં. અને એના કરતાં વધારે આકર્ષણનું મારો જે સબ્જેક્ટ છે એ છે એમાં કેવલ કહેવાયું નથી, એમાં જીવાયું છે એવા સનાતન ધર્મનું વર્ણન છે. સનાતની કોણ? એની અંદર જીવાયેલું છે. આજે 1 મિનિટ પૂરતો વિચાર કરીને તમે મને કહો કે રામનો વાંક શું હતો? આવા ડાયા દીકરાને, અને એમાંય ઘરના મોટા દીકરાને, કોઈ નાનું કોઈ સાંભળતું હોય તો એ મોટા દીકરાને લોકો ખીચાય નહીં, એકલો અલગથી બોલાવીને કહે. એને બદલે એને ખબર ન પડે એમ માતાએ આવી રીતે વનમાં મોકલી દીધા. દશરથજી પૂછીને થાક્યા છે કે મારા માટે તો ભરત અને રામ બે આંખ્યું છે,
ભરત રાજા થાય તોય મને ગમશે, પણ તું મને એકવાર રામનો વાંક તો કે. અને કઈ જવાબ નથી દઈ. સેમ ક્વેશ્ચન રામે પોતે પણ કર્યો છે. સવારના પોરમાં આવ્યા અને જોયું કે દશરથની આવી દશા છે, એટલે રામ ભગવાન પૂછે છે કે માં, મારા બાપની આવી દશા કેમ છે? આખી માંડીને બધી વાત કરી દીધી કે આવું થયું હતું. અને ત્યારે રામ ભગવાન એમ કહે છે કે આટલી નાની વાતમાં મારો આવો હાથી જેવો બાપ આમ પડ્યો ન હોય. શું વાત છે મને કહો. કઈ કીધું મને બીજી કોઈ વાતની ખબર નથી. અને એ સમયે રામ એમ બોલે છે કે ભાવ મોહિતે કછું બળ અપરાધું. એવું લાગે છે કે મારાથી કોઈ બહુ બડા અપરાધ, કોઈ મોટો અપરાધ થઈ ગયો છે. રામ બોલે. અને જોવાની વાત, જે ગઈકાલે રાત્રે કઠોરમાં કઠોર રૂપ લઈને બેસી ગયેલી કઈ જે દશરથના મોતનું જ કારણ બની કહેવાય, એ કઈ પણ જ્યાં રામ એમ બોલ્યા ને કે મારાથી ભૂલ નહીં થઈ લાગે છે, ત્યારે અડધી ઊભી થઈ ગઈ હશે કે દીકરા તારાથી થોડી ભૂલ થાય. આવો નિર્મળ છોકરો રામ, આવું ઘરેનું રામ, અને એવો છોકરો જંગલમાં જતો રહે, એ વગર કારણનો, વગર વાંકનો. તમે સમજો છો ને, મેં કહ્યું કે રામ સનાતન ધર્મ જીવણો છે. રામના કેરેક્ટરમાં જોઈ શકશો. કોઈ વાંક ગુના વિનાનો. તમે ક્યારેક કોક આપણા વિશે આપણે ન કહ્યું એવું બોલે કે આપણને ગમે નહીં. જોજો, અને તમે હરખી રીતે જોજો, કઈ સાથે રામે આ વનમાં જવા બાબતે, જેને આપણે ઘરનો ડાયરો કહ્યું છે એટલે આપણે એવા શબ્દ વાપરી શકીએ, રામે કોઈ હારે જીભાજોડી કરી નથી. રામે કોઈની હારે તર્ક કરવા ગયા નથી. હું થયું તું મારી સામે આખી વાત રાખો. અને ઋષિ વશિષ્ઠ છે, પિતા દશરથ છે, મંત્રી સુમંત કાકા છે, અને બીજા કેટલાય પ્રધાનો છે. આ કોર્ટમાં કેસ લઈ જાઓ. સાચું કયો, લઈ ગયા હોત તો રામને વનમાં જવાનો સવાલ હતો? રામ ભગવાને શું કર્યું? એ ઘરનો ઝઘડો છે, ગામને ચોરે ચોકે ન ચડાવે. મહાભારત વાળા આટલું જ તો ન સમજાય. એના હિસાબે તો મહાભારત છે. પણ રામને ખબર છે, રામને સમજણ છે, આ વાત ઘરની છે, આ બહાર કઢાય. એટલે રામે તો મોટા ઘરમાં જ મોટા ઝઘડા હોય, નાના માણસોને કઈ ન હોય. હરખી આપણે ત્યાં હોય તો બહુ તો દીવો પેટે ને એટલું જ હોય. તો મોટા ઘરમાં સીધી હોળી થાય. બરાબર ને? એટલે રામને ખબર કે આ જે ઉંબાડીઓ મૂક્યું છે મંથરાએ, આમાં હોળી કરવાની તાકાત છે. રામને જુઓ તમે, એનો સ્વભાવ જુઓ. કોઈની હારે લપ નહીં, કોઈની હારે ટાઈમ બગાડવાનો નહીં. જવાનું છે, હું માને પગે લાગી આવું, માને પગે લાગી આવ્યો. પછી લક્ષ્મણ ને જાનકી એ ભેગા થયા, એટલે એવો વિચાર થયો કે બાપાની પાસે આ બે પણ પગે લાગવા જવું જોઈએ. એટલે રામ ભગવાન કપડા બદલાવીને આવ્યા, ઓલા વનવાસીના કપડા સીધા નીકળી. હવે ક્યાં છે વાત? તો કે રામ નીકળી ગયા. હવે આપણે એને આમ જવા દો. હવે ઘરમાં નજર કરો. જેના હાટુ મંથરાને કઈ આવડું નાટક કર્યું, એ ભરત તો ગાદીએ બેઠો જ નહીં. બેઠો નહીં છોડો, એને હાથે રાખ્યો. પ્રોજેક્ટ હાવ ફેલ ગયો, ઉલટાનું માઇનસમાં ગયું. દશરથનું મરણ થાય છે, કઈ પોતાનો ચાંદલો અને સુહાગ ઘૂસી બેઠી. રામ જેવો દીકરો વનમાં વયો ગયો. નુકસાન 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 મલ્ટીપ્લિકેશન થતું ગયું. કઈ યારે રામ જેમ જીભાજોડી નથી કરતા, એવી રીતે મંથરાની હામુય જોયું નથી. જોવો તો ખરા. નહીં તો તમે મને વાતનો જવાબ વિચાર કરીને જવાબ આપો. આવડા મોટા રાજ્યના રાજાનો જે મોટો દીકરો હોય, એની નજરમાં હું હાલે એ બધું ન આવી જતું હોય. મંથરાએ આજે ઉચ્ચાર કરી છે. ઈ બે જણે હું વાતો કરતી હોય, અચ્છા મંથરા રામની માસી થયો, બેન છે કઈ. અને મંથરા તો ધીરે ધીરે ચાલે એટલે એનું નામ રેખા છે. મંથર સંસ્કૃતમાં ધીરે ધીરે ચાલે એટલે એના હિસાબે મંથર હોય તો મંથરા, મતલબ એ ધીરે ધીરે ચાલતી હતી. રાજકુમારી હતી, કઈ બેન થાય, રામની માસી છે. ત્યાં સુધી કે પહેલાના સમયમાં તો આપણને 50 વર્ષ પહેલા તો તમે સાંભળ્યું પણ હશે, છોકરાઓ કેવલ માનું દૂધ પીવે છે એમ નથી, માસીઓનું દૂધ એ પીતા હતા. અને એ સંતો પાસેથી સાંભળ્યું, રામ ભગવાને મંથરાનું દૂધ પીધું છે. યસ.
તો આ બે જણી ભેગી થઈને હું વાતો કરતી હોય, રામને ખબર ન હોય? આવડા મોટા ઘરમાં તો બરાબર નજર હોય, કારણ કે રાજ્ય ચલાવવાની જવાબદારી દશરથજીની છે. રામ ભગવાનને ખબર બધી હોય, પરંતુ આવા કેસમાં રામ ભગવાને એક શબ્દ પણ એને કહ્યો. શ્રી રઘુનાથજી ચૂપચાપ નીકળી ગયા. ભરતે ગાદીનો સ્વીકાર પણ કર્યો નહીં. આ રામ ભગવાનની હતી ગાદી, એટલે 14 વર્ષે તો 14 વર્ષે પણ ગાદી રામ પાસે જ આવી. આના ઉપર 14 વર્ષમાં કોઈ બેઠું નહોતું. યસ નો? તો રામને નીકળીને શું મળ્યું? રાજ્યાભિષેક થી નીકળ્યા. રાજ્યાભિષેક આવ્યા ભેગો ભરતે તરત જ કીધું મારા બાપાએ જે ભૂલ કરી, એને શું ભૂલ કરી? શુભમાં કાલ કરી. શુભમાં કોઈ દિવસ કાલ થાય નહીં, અશુભમાં આજ નહીં, શુભમાં બાપાએ કાલ કરી હતી. ભરત કહે છે ગુરુદેવને, મારે મારા બાપાની જેમ આ કાલ કરવી. રાજ્યાભિષેક થયો છે રામજીનો, તો વનમાં જઈને રામે મેળવ્યું શું? નિરાંતે જોજો. વનમાં જઈને રામે પોતાની માં સાથેના સંબંધને મેળવ્યો. અત્યારે આપણે આ ઘરના સંબંધો છે એને કંઈ ગણતા નથી ને. એ રામાયણ વાંચશું તો આપણને ખબર પડશે કે પહેલો વહેલો ધર્મ આપણી અંદરથી શરૂ થવો જોઈએ. રાવણ બાવણ મારવાના ને બધું બહુ મોડું આવે. પહેલા રામે રામત્વ જગાડવું પડે. બહારના ક્યાં લડે છે? અને ઘરના કરતા તે આપણે ખુદ જ, આપણે પોતે જ. મને લાગે રામચરિતમાનસની વાત એટલા માટે રાખવી બહુ જરૂરી છે. ભોળાનાથને એ જ પસંદ છે. શિવજીને એટલા માટે એ પસંદ છે કે સૌથી મોટા વૈષ્ણવ છે. રામની વાતમાં મજા શું છે? કે સનાતન ધર્મ શીખવો હોય તો રામચરિતમાનસ શીખાશે. 14 વર્ષ પછી રામને ગાદી મળી છે, તો ગાદીના માટે થઈને ન રામ બહાર ગયા, ન અંદર આવ્યા પછી કોઈને કહે છે કે હવે મારો અભિષેક કરો. હકીકત તો એ છે કે કઈ જે વરદાન માંગ્યું કે ભરતને ગાદી, તેમાં એમ હતું કે 14 વર્ષ માટે. ગાદી કેટલા ટાઈમ માટે ભાઈ? ફોરએવર. જ્યાં લખ્યું ના હોય ત્યાં ફોરએવર જ સમજવાનું હોય. તમે વિચાર કરો તો પણ રામ બેઠા કે નહીં? તો બાપાનું વચનનું શું થયું? સવાલ આવે કે ન આવે? આવે. પરંતુ રામ એટલે બેઠા, એને ખબર છે સત્યના હિસાબે મેં મારા બાપની બલિ દઈ દીધી, હવે ભાઈની દેવાની તૈયારી નથી. એટલે આ ભાઈને મારે જીવતો રાખવો હોય તો એ કેમ કરવું પડે? સત્યને રાખો સાઈડમાં, પ્રેમને વધારે આગળ લઈ. ભગવાન પણ પ્રેમ સિવાય કંઈ સમજતો નથી. સબસે ઊંચી પ્રેમ સદા, સબસે ઊંચી. બધી વસ્તુ સાચી, પરંતુ પ્રેમની સામે બધું નીચું બી છે. એક ઉદાહરણ બીજું જોઈ લો. શબરીએ કોક કે બોર ખવડાવે, કોક કે ફળ ખવડાવે, જે રાખો રાખો, બરાબર? આમ તો અહીં તો શામરોગમાં બેઠા હતા, આપણે તો સ્ટ્રોબેરીમાં વાંધો નથી. તમને જે મગજમાં બે, ઓકે? આજે ઓલી ચેરીઓ હતી ઘરમાં, ચેરી રાખો, ઠીક હે? મને ખાલી એક વાતનો જવાબ આપો. શબરીબાઈ એક ફળ ઉપર તુલસીજી મૂકી રામને દેતા હતા કે ના? હેલો? એક ફળ ઉપર આપણે તો કહીએ કે તુલસી નો મૂકો ભગવાન ખાય. વસ્તુ સમજાય? વિધિ સત્ય છે. શબરી જે કરી રહી છે તે પ્રેમ છે. એને નહોતું મૂકવું એમ નહીં, એને ધ્યાન જ નથી એમ. સુદામા પૌવાની પોટલીમાં અંદર તુલસીજી મૂકીને નહોતા. નહીતર વ્યાસજીએ ચોક્કસ લખ્યું હોત. જે પોતાના જન્મની વાત લખે બીજું હું ન લખે. વ્યાસજીએ લખ્યું નથી. વિદુરજીના પત્ની કેળાની છાલ ખવડાવતા હતા, કેળા દૂધમાં નીચે મૂકતા હતા. એને ખબર જ નથી કે હું કેળા આપું છું કે કેળાની છાલ આપું છું. આ પરમાત્મા કેળાની છાલ ઉપર તુલસીજી મૂકીને નહોતા કરતા. ભાવ ખાલી આટલો જ છે કે દર વખતે વિધિ ન હોય. હવે રામ હું કામ ગાદીએ બેઠા એના ઉપર એ થોડુંક આપણે સમજીએ. પરમાત્મા શ્રી હરિ જે કરે છે એના ઉપરથી આપણને આ વાર્તાઓ છે જે આપણને સનાતન ધર્મ શીખવામાં મદદ કરે છે.
અને હું ફરી એકવાર કહું, આ પ્રવચનોની પરંપરા ઋષિમુનિઓએ આપણને આપી છે. એ તો કોઈ એક પોતાની સમજણ પ્રમાણે કંઈક વાત કરે અને બાકીના લોકો એ સત્ય લાગે, એ સનાતન ધર્મ અનુસારનું લાગે, એ વેદ વિરુદ્ધ ન લાગે, એ શાસ્ત્ર વિરુદ્ધ ન લાગે અને આચાર્યોના મતથી વિરુદ્ધ ન લાગે તો લોકો શ્રવણ કરે ને એવા વક્તાની વાતને સ્વીકારે. આટલું જ હોય. અસલ હકીકતમાં આપણો ધર્મ પ્રવચનનો ધર્મ છે જ નહીં, આપણો ધર્મ આચરણનો ધર્મ છે. એટલા માટે થઈને જ આપણને શંકર ભગવાનના ગુણ ગાવાનું મન થાય કે અહીંયા પ્રવચન થોડું હશે પણ અહીંયા આચરણ ભરપૂર છે. તો રામાયણની કથા છે એ એમ કહે છે કે સતી માતાએ સીતાનો વેશ લીધો એટલે ભોળાનાથે આ જે પ્રાણપ્રિયા છે, જેની ખોપરીઓની માળા પોતે પહેરીને બેઠા, એને પણ એણે છોડ્યા કારણ કે તમે આ સીતાનો વેશ લીધો. વૈષ્ણવ કોણ છે? જે પોતાના માટે કડકમાં કડક મર્યાદાઓ રાખીને બેઠા છે. અને આ માથે એક જણો પાણી ને એક જણો દૂધ ને પછી આવીને એક જણો દહીં ચડાવી દે તો કાંઈ બોલે. બીજા માટે બહુ ઉદાર, પોતાના માટે બહુ કડક વૈષ્ણવ. ભોળાનાથના આ સ્વભાવને તમે જુઓ, એકલા હોય એવે સમયે એનું આધ્યાત્મિક આચરણ કેવું છે જુઓ. સતી માતા દક્ષના યજ્ઞમાં બળીને ભસ્મ થઈ ગયા પછી ભોળાનાથ એ પોતે જ એવું કહે છે કે જ્યાં મળે ત્યાં હું ભગવાનની કથા સાંભળવા બેસી જતો. આનો અર્થ એ થાય કે ક્યારેક એવું બને કે જીવનમાં દુઃખ આવે અને ભગવાન એવા, ભગવાન જેવું કોઈ થાય નહીં. એણે શું કર્યું? એણે બધાની એકાદી નસ તો ખેંચી જ રાખી, નહીં તો આપણે એમ પાસે જઈએ. બધું બરાબર હોય એટલે આપણે ભગવાનને પૂછીએ નહીં. તમે ભલે અત્યારે ના પાડવાની હિંમત કરો ને તો એ વાત તો મારી સાચી. કારણ કે હું તમારું એ નથી કહેતો, આપણું કહું. એકાદી નસ તો ઈશ્વર ખેંચી જ રાખે છે જેથી કરીને આપણને યાદ રહે કે આપણે જીવ છીએ. અર્જુન રોવા બેઠો, બે સેનાઓની વચમાં. પેલા તો કેવી વાતો કરતો હતો ને, રથ લઈ જાઓ વચમાં, જોઉં તો ખરા કઈ મયા સહયોદ્ધવ્યમ અસ્મિન રણ સમુદ્યમે. જરાક જોઈએ ખરા કોણ કોણ છે, લડવાનું કોની સાથે છે. એટલે ત્યાં જાય છે અને જ્યાં બધા આચાર્યો ને મામાઓ ને એને ભાઈઓ ને આ પોતાના સંતાનો જેવા, પોતાના કરતા નાનકડાઓને ને પોતાના સખાઓને ને બધાને જ્યાં જોયા એટલે પછી ટાંટિયા ઢીલા થવા માંડ્યા. તમારા અત્યારની પહેલાના પ્રમુખ હતા એને પોતાના દીકરાની વાત આવી એટલે કેવો ફેરફાર થવા માંડ્યો હતો. સમજાણો કે ક્યુમાં થતો એને તો કાકાને દીકરો આવ્યો સામે એટલે આખા સિદ્ધાંતો બદલવા માંડ્યા. એમાં બાપ તરીકે એ બરાબર છે, પ્રમુખ તરીકે જે રીતે પ્રમુખ તરીકે બરાબર હોય ને, બાપની તો દિલમાં આવી દયા હોય જ ને કે એની રીતના છે. પણ જ્યારે પોતાનાને જોયા એ સમયે અર્જુનજીએ એ એકદમ બિલકુલ જેને કહેવાય ને કે અણીને દશેરાએ જ ઘોડું દોડવા ના પડે ને એના જેવું થઈ ગયું. અર્જુન એવે ટાણે પાણીમાં બેસી ગયો. મહાભારતની સિરિયલ પણ આપણે જોઈ છે, થોડું ઘણો સ્વાધ્યાય કરવાનો પણ તમને અભ્યાસ હશે. બહુ બધા સંતોના પ્રવચનો ને એ બધું પણ તમે સાંભળતા હશો. તે દિવસે અણીને ટાંકણે બેસી ગયો તો પણ આજ દિવસ સુધી કોઈએ અર્જુન વિશે ખસાતો શબ્દ બોલ્યા હોય એવું ક્યાંય સાંભળ્યું હોય તો બોલો. અર્જુનનું જરાય નીચું પડે એવું કોઈ, નહીતર અણીને ટાંકણે બેસી ગયો. કેમ નથી બોલતા? કે એટલે નથી બોલતા કે એ પછી ભગવાને એને ઊભો કર્યો. એટલે યાત્રા ગમે તેવી રહી હોય, છેલ્લી મંજિલ શું હતી? કરીશ્યે વચનમ તવ. કહેવાનો અર્થ એ છે કે આપણે ભૂલ કરવા ઠેકાણે બરાબર છીએ, ભગવાન માફ કરવા અથવા તો સમજાવવા ઠેકાણે બરાબર છે. પરમાત્મા એકાદું ખેંચી રાખે. ઈશ્વરનો આ સ્વભાવ છે, એકાદી ચીજ એવી ખેંચી રાખે, નહીં તો આપણે એ નહીં પૂછીએ. હવે અર્જુનમાં અને ભગવાનમાં કંઈ ફેર ના હોય તો પછી ભગવાનની ભગવત્તા ક્યાં રહી? નહીં, પરમાત્માની ભગવત્તા ત્યાં જ છે જ્યાં જીવ છે એ થોડી ભૂલ કરે છે. જીવ ભૂલ ના કરે તો ભગવાનની ભગવત્તા પ્રગટ ન થાય. સતી માતા ભૂલ ન કરે તો ભોળાનાથની ભગવત્તા પ્રગટ ન થાય. અર્જુન રોવા ન બેસે તો કૃષ્ણની જે ભગવત્તા છે પ્રગટ કેવી રીતે થાય? એટલે ડ્રામા ગમે તેવો કરે ત્યાં ધ્યાન ના દેવાય. એ તો એટલા માટે કે આપણો રસ બની રહે. આમ શરૂઆત જોવો ગીતાની તો આમ કે મીડિયા શંખ ફૂંકવા, અને એમાં પાછા પહેલો શંખ કોણે ફૂંક્યો? અન્યાય કરવા વાળા હોય. ભીષ્મએ પહેલો શંખ ફૂંક્યો છે.
તસ્ય સંજનયન હર્ષમ કુરુવૃદ્ધઃ પિતામહઃ સિંહનાદમ વિનદ્યોચ્ચૈઃ શંખમ દધમૌ પ્રતાપવાન. અન્યાય કરવાવાળાએ પેલા શંખ મૂક્યો એટલે ગીતાજી ખોલો તે જ આપણા રૂવાડા ઉભા થઈ જાય કે એને શંખ મૂક્યો એટલે પછી પાંડવોની સાઈડમાંથી હજી તો કારણ કે આ લોકોને તો લડવામાં ઇન્ટરેસ્ટ જ નથી એટલે સૌથી પહેલો પાંડવોની સાઈડથી શંખ ફૂંકાણો. અવાજ તો બધાય સાંભળ્યો, જ્યાં જોવે ત્યાં કોણે ફૂંક્યો કે જેને લડવાનું જ નહોતું? કોણે? કૃષ્ણએ. પાંચજન્યમ ઋષિકેશઃ. પછી શરમ આવી એટલે દેવદત્તમ ધનંજય. પછી બીજા બધા ચાલુ થઈ ગયા, તો ઠીક છે. નોરતાનું પહેલું કોણ આમ સ્ટેપ લે એ જ હોય, પછી તો ઊભું ન રહે. ચાલુ કરવાનું છે એ મહત્વ છે. દેખો, આપણે ભૂલ કરીએ એના ઠેકાણે આપણે બરાબર છીએ. પરમાત્મા માફ કરે અથવા સમજાવે એ ઠેકાણે પરમાત્મા બરાબર છે. વૈષ્ણવ કોણ? જેનું આચરણ પરમાત્માને પ્રિય થવા જેવું હોય, પોતે ક્યાં ઊભો છે એ ના જોવે, પરંતુ ત્યાંથી પરમાત્મા હાથ પકડીને ઉપર લઈ આવવા માટે તૈયાર હોય તો થાય. આ બધી બાબતો ભગવાનની કથાઓમાં શ્રવણ કરવા મળે આપણને. ભોળાનાથ શું કરે છે તો કે જ્યારે પણ સતી માતાનું શરીર શાંત થઈ જાય, દરેક કલ્પે આ કથા થાય. દર વખતે યજ્ઞ કરે દક્ષ, દર વખતે સતી માતા ત્યાં જાય, પોતાના શરીરને બાળે. અને પેલું પણ તમે સાંભળેલું છે, સતી માતાનું શરીર બળે એટલે પછી અડધા બળેલા શરીરને ભગવાન ભોળાનાથ પોતાના ખભા ઉપર લઈને 10 દિશાઓમાં દોડતા હોય. પછી વિષ્ણુ ભગવાન ચક્ર છોડે અને 51 ટુકડા અને એ બધી શક્તિપીઠો થાય. કન્યાકુમારીથી લઈને વૈષ્ણો દેવી સુધીની બધી શક્તિપીઠો 51. અને એ જગ્યાએ લખ્યું પણ છે માના શરીરનો કયો ભાગ અહીંયા કોઈ આપણા અંબાજીથી લઈને બધા જ. તો ભગવાન મહાદેવ છે એ સતી માતાનું આવી રીતે દર કલ્પની અંદર આ કથા થાય છે. દર વખતે શરીર શાંત થાય, દર વખતે ભગવાન મહાદેવ એને આટલો જ પ્રેમ કરનારા હોવાને કારણે દર વખતે એના શરીરને પોતાના ઉપર લઈને ચાલે. તો દક્ષ યજ્ઞની કથા એ દર કલ્પની કથા છે. જેવા સતી માતાનું શરીર શાંત થાય એટલે ભગવાન ભોળાનાથ શેનો આશ્રય કરે? એવું કથાનો આશ્રય કરે. અગસ્ત્ય ઋષિ પાસે કથા સાંભળવા ભગવાન મહાદેવ જાય છે, એ વાત આપણે કરી. કાગભૂષુંડીજીની પાસે બેસીને ભગવાન મહાદેવ કથા સાંભળે. આનો અર્થ સમજજો. જ્યારે આપણે દુઃખમાં હોઈએ ત્યારે શું કરાય? શંકર ભગવાન કહે છે ભગવાનની કથા સાંભળો. શિવજી પોતે પણ એવા સમયની અંદર ભગવાનની કથા સાંભળે છે. આનો અર્થ એ થયો મોટા પાસેથી શીખવા. પહેલાના સમયમાં તો કોઈ વક્તા મળે તો જ સાંભળવા મળતું હતું. હવે વક્તાની જરૂર નથી. હવે તમારા ફોનમાં ડેટા અથવા તો વાઈફાઈની જરૂર છે, બસ. હા કે ના? પછી આગળનું તો સમજી ગયા ને? યુટ્યુબ ઉપર અમે બધા તમારી સેવા માટે ઉપસ્થિત જ છીએ. જ્યાં બોલ્યા, જે બોલ્યા, બધું ત્યાં છે. શંકર ભગવાનની પાસેથી શ્રાવણમાં શ્રવણ. ભગવાન ભોળાનાથ કહે છે જ્યારે આનંદ હોય ત્યારે બે પતિ પત્ની જઈને પણ કથા જ શ્રવણ કરે છે. અને સતી માતાનું શરીર શાંત થઈ ગયું એવી સમયે પણ કથાનું જ શ્રવણ કરે છે શંકર ભગવાન. આ કથામાં વિશિષ્ટતા છે. સુખ હશે તો ઉછળવા નહીં દે, સંયમમાં રાખશે. કથામાં વિશિષ્ટતા છે. દુઃખ હશે તો તૂટવા નહીં દે, જાળવી રાખશે. ભગવાનની કથામાં વિશિષ્ટતા છે. અનેક લોકો પાસેથી સાંભળ્યું છે કથામાં વગર કોઈ છે પ્રશ્નોના જવાબ મળતા હોય. આપણને આશ્ચર્ય થાય કે કેવી રીતે વક્તા પર્સનલી કોઈને ના ઓળખતો હોય. આ આટલા બધા બેઠા એમાંથી કોઈ 2-4 ને છોડો તો લગભગ કોઈને ના ઓળખતો. આ સ્થાનમાં જ પહેલી વાર આવવાનું થયું છે. તો પણ ઘણી વખત કોઈને કોઈ ચીજ એવી હોય જે નવી સાંભળવા મળે. કોક ને કોક વસ્તુ એવી હોય જે આપણા મનના કઈ પ્રશ્નનું સમાધાન આપી દે. તો આપણને થાય આ કેમ થતું હશે? એ એટલે થાય કે બોલનારો અને સાંભળનારો એ બંને જણા કોઈ એક છે તત્વ જેની સાથે જોડાયેલા છે. એટલે અહીં બેઠેલા ભગવાનને ખબર છે કોને શું આજે માર્ગદર્શન આપવાનું છે. અહીં બેઠેલા ભોળાનાથને ખબર છે આજે કોને શું માર્ગદર્શન આપવાનું છે. એટલે તમે જેમ પાણીના પાત્રમાંથી આ કડછી ભરીને જલ ઉઠાવો છો અને ભોળાનાથની ઉપર ચડાવો છો, એમાં આ કડછીને લેવા ન કરી દેવા. પુણ્ય કોને થાય? આપણે રુદ્રાભિષેક કરીએ તો આપણને થાય. એમ જેને મળવાનું હોય ભોળાનાથ ભીના થાય એટલે એને ઠંડક મળે.
અને ઓલાને પુણ્ય મળે. કડછી જ્યાં છે ત્યાં રહી જાય. એમ વક્તાઓ છે એ ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ ગુરુના જ્ઞાનમાં, કોઈ શાસ્ત્રમાં, કોઈ અનુભવમાં મોડાયેલી કડછી જેવા. અને તમે એનો લાભ લો છો એ સમયે પુણ્ય કે માર્ગદર્શન તમને મળે અને એનાથી રાજી થાય પરમાત્મા. હા, નિમિત્ત બનવાનો લાભ છે કે ભાઈ બધા લોકો પોતાના ખોબા એ પાત્રમાં નાખે પાણી બગડી જાય. એના કરતા વાસણમાં એક એવી વસ્તુ ઉમેરી દો. અહીંયા અમેરિકામાં જોયું આવી રીતે રુદ્રાભિષેક દુનિયામાં ક્યાંય નથી થતો. હા, ખાલી અહીંયા જ થાય છે. તો આ આશ્ચર્યની વસ્તુ છે કે એને કંઈ મળતું નથી, છતાંય નિમિત્ત આપણા સૌના રુદ્રાભિષેકમાં નિમિત્ત એ જ છે. એવી રીતે જ્યારે પણ આપણને અનુકૂળતા થાય, જ્યારે પણ આપણને અવસર મળે, સુખ હોય, દુઃખ હોય, કોઈ પણ પરિસ્થિતિ હોય, મારા પરિચિત જ કેટલા બધા એવા લોકો છે જે લોકો રાત્રે સત્સંગ સાંભળ્યા વિના સુતા જ નથી. અથવા તો ઘરેથી કામે જતા હોય એવી કારણ કેટલે દૂર ઘણા લોકોના કામ હોય. તમે જોયું છે કે એ લોકોનો સ્વભાવ છે, લોકો એકલા જ જતા હોય વાહનમાં. અહીંયા તમે જોયું છે મોટે ભાગે એકલા જ હોય. અને એક વસ્તુ ભેગી હોય ખરી, ઓલા કોફીના કેન અંદર સ્ટ્રો ભરાવી દે કે લાલ લાઈટ જોઈ નથી, જાણે અંદરથી કોફી એને કહેતી હોય કે લાલ લાઈટ છે, હજી એક સીપ લઈ લે. જેવા ટ્રાફિકમાં બ્રેક મારે એટલે પેલું કામ એનો હાથ આપશે તો આમ જ જાય. પછી બે જણા જતા હોય કોફી ને આવડા કરશન. એટલે એવે કારણે લોકો તમે જોયા છે કથા શ્રવણ કરતા જાય. એવે સમયે તમે જુઓ તો કેટલું સરસ રીતે સુંદરકાંડના પાઠ કરતા જતા હોય, હનુમાન ચાલીસા કરતા જતા હોય. ભગવાન લોકો કેવી સાધના કરે છે આપણે જોઈએ તો ખુશ થઈ જાય. પાછા કહેતા જાય તમે બેટા છે એટલે બાકી તો બીજું કોઈ બેઠું હોય તો ખબર ન પડો તો હું રોજ સુંદરકાંડના 2 પાઠ કરું, બીજા કોઈ બેઠા હોય તો ફિલ્મના ગીતો કરું. આપણે પૂછીએ એવી શું જરૂર? તો કે એટલે કે ભજન છુપાવવાની વસ્તુ છે, છપાવવાની વસ્તુ નથી. ઓહો. અરે દુનિયામાં પણ તમને કોઈ ગમતું હોય તો આપણે દુનિયાથી છુપાવીએ છીએ. યસ નો? કોઈ ગમતું હોય તો દુનિયામાં આપણે છુપાવીએ છીએ. ચીજને બહુ પ્રસિદ્ધ નથી કરતા, છુપાવવાની. હવે દુનિયાનો પ્રેમ પણ છુપાવવાની ચીજ હોય તો ભગવાન સાથેનો પ્રેમ છે છુપાવવાની વસ્તુ છે. ઘણા લોકો એમ કહે છે તો પછી આ તો પછી આ કપડાં પહેરો તો ખબર ન પડી જાય ભક્તિ કરતા છે. આ બધા હરિભક્તો તિલક કરે તો ના. કોઈ પણ બહેન બેટી જેના વિવાહ થાય છે સેંતો પૂરે તો એનાથી એનો પોતાના પ્રત્યે હૃદયમાં કેટલો પ્રેમ છે એ પ્રગટ નથી થતું. ખાલી એટલી જ ખબર પડે આ કોઈની થઈ છે, એમાં કોઈનો થયો છે એટલી જ ખબર પડે. આનાથી આગળ એના દિલમાં કેટલું છે કોઈ દિવસ કોઈને ખબર પડે. છપાવવાની વસ્તુ નથી, છુપાવવાની વસ્તુ છે. કથા સુખમાં કામ કરશે, દુઃખમાં કામ કરશે. ઓળાના સતત કથા ન સાંભળતા હોય તો શું કરતા હોય કે શંકર ભગવાન જ્યારે કથા ન સાંભળતા હોય ત્યારે સતી માતાએ શંકર ભગવાનને જોયા છે. તુમ પુનિ રામ રામ દિન રાતી સાદર જપહુ અનંગ યરાતી. તુમ પુનિ રામ રામ દિન રાતી સાદર જપહુ અનંગ યરાતી. તુમ પુનિ રામ રામ દિન રાતી સાદર જપહુ અનંગ યરાતી. છેલ્લે કહેવાનો તો પણ અત્યારે લીધો. કોઈ સ્વામી હાર્મોનિયમમાં સંગત કરતા હોય, મને પ્રવચન કરવાનો ચાન્સ મળ્યો હોય, આજ રેકોર્ડ થઈ ગયો. હરિભક્તોની સાથે તો ચાન્સ મળ્યો હશે કોઈ દિવસ, પણ કોઈ સ્વામી વગાડતા હોય મેં કદાચ પછી મારી ભૂલ થાય તો મને ખબર નહીં, કારણ કે 27 વર્ષ થઈ ગયા સેવા કરતા પણ કદાચ આજ પહેલી વાર. એને પણ આપણે તો ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદ જ સમજીએ કે એ પ્રવચનની અંદર શૃંગાર કરવા માટે. સતી માતાએ જોયા છે તુમ પુનિ રામ રામ દિન રાતી. માં કહે છે રાત્રે પણ ક્યારેક મારી નીંદર ઉડી ગઈ હોય અથવા તો હું કોઈ પરવારીને તમને જોવા જાઉં તોય મેં તમને જોયા છે રામ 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 કરતા દિવસના રાતના. અને તમે નોટ કરજો ઘરનું માણા વખાણ ન કરે, પણ એ કરે તો સમજી લેજો તમે ટોપ ઉપર પહોંચી ગયા છો. વાલ્મીકી રામાયણમાં અત્રિ ઋષિના આશ્રમમાં સીતારામ અને લક્ષ્મણ ત્રણેય જણા પહોંચે છે. અનસુયા અને સીતા વચ્ચે સંવાદ થાય છે અને એ જગ્યાએ સીતાએ
રામ ભગવાનના વખાણ પોતાને મોઢે કહે કે હું તો માળા લઈને એમને ઉભેલી, મને શું ખબર આ કોણ છે, પણ શું એનું શૌર્ય અને ધનુષ કોયડા જેવું આવડું ત્રિભુવનમાં વિજય પ્રાપ્ત કરાવી આટલું મોટું કામ કર્યા પછી શું એનો વિનય, શું એના ગુરુના ચરણમાં બેઠા હતા. હું તો ઓળઘોળ થઈ ગઈ. હવે તે દિવસે થઈ ગયેલી ત્યારથી આજે હજી એવી જ ઓળઘોળ છે, બલકે વધારે છે. એ તો તેદી તો બધાય થઈ જાય, એમાં હું મોટી એટલે પડે એમાં નવાઈ નથી. પણ આજે અહીંયા જંગલમાં જવા માટે થઈને હું આની સાથે આવી છું અને એ વાત હું હજી આજે એટલી જ ઉષ્માથી, એટલા જ પ્રેમથી, એટલા જ ગૌરવથી કરું છું. રઘુનાથજી માટે પતિ તરીકે આ બહુ ઊંચી મોમેન્ટ કહેવાય, કારણ કે પોતે પોતાના મોઢે બોલે તો એનો અર્થ નથી. અમે રામ રામ એટલે જ છે કે આ બધા હતા સાથે. તમારા પણ પરિવારમાં, સમાજમાં, કુટુંબમાં, મિત્ર મંડળમાં આવી રીતે ધાર્મિક ગ્રુપો હોય, એમાં કોઈ રામ જેવા હોય તો એને બાકીના બીજા બધા લોકોએ, એ પુરુષે હોઈ શકે, એ સ્ત્રી પણ હોઈ શકે, રામ જેવા વ્યક્તિત્વ હોય તો જેમ અયોધ્યામાં બધાએ રામને હાચવ્યા છે એમ આપણે હાચવ્યા. ભગવાન એક એક ઘરમાં ક્યાં આવવાનો? ત્યાં આવી રીતે એક એક ક્યાંક ક્યાંક તારલા હોય ને ચમકતા હોય આકાશમાં, એવી રીતે એક એક ઘરમાં કોક કોક ચમકતા દીકરા હોય, દીકરીઓ હોય, કોઈ પતિ હોય, કોઈ પત્ની હોય. એવી સમયે એને સાચવવા એ મોટી ફરજ છે. તો શ્રી રઘુનાથજીનું નામ સતત શિવજી લીધા રાખે છે. રામ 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 કરતા હોય છે. સમય છે એટલા માટે એ વાત પણ રાખી દઈએ, ભગવાનના નામનો જ્યારે મંત્ર જપીએ તેવી સમયે આસન જોઈએ, માળા લેવી જોઈએ, એવું બધું કરવું પડે. ઓમ નમઃ શિવાય આ મંત્ર છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય અને મંત્ર કહેવાય, ગાયત્રી મંત્ર છે. આ બધા મંત્રો, ઓમ નમો નારાયણાય આ બધા મંત્ર કહેવાય. અને કેવલ રામ, શિવ, દેવી, મહાદેવ, હર આ બધા ભગવાનના નામ છે. આ જ્યારે બોલતા હોઈએ એ સમયે ન માળા જોઈએ, ન આસન જોઈએ, ત્યાં સુધી કે કોઈ પણ પ્રકારની શુદ્ધિ અશુદ્ધિનો પણ વિચાર કરવાનો નહીં. અંદરથી ફોર્સ આવે એટલે ભગવાનનું નામ જપાય. પેલા શૂઝ પહેરેલા છે, ફલાણું છે, ઢીકડો, એમ નહીં કે શૂઝ પહેર્યા હોય તો એ બોલજો, એમ નહીં. અંદરથી સાચો ફોર્સ આવે તો પછી કોઈ પણ સમયે હરિનામ એ ચોક્કસ બોલી શકાય. શુદ્ધિ અશુદ્ધિનો પણ પ્રશ્ન નથી. રામ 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 કરે છે, આનો અર્થ એવો થયો કે ભગવાનની કથા સાંભળે છે ભગવાન મહાદેવ, અથવા તો એ ભગવાનનું નામ બોલે છે. ભગવાનનું નામ બોલવામાં કોઈ ભગવાન મહાદેવને માટે થઈને એ સતત એમનો અભ્યાસ છે, એટલે કોઈ મહેનત જ નથી. એ એકલા પડે એટલે સીધું એમના મોઢામાં નામ આવી જ જાય. મશીનની જેમ બોલે તો પણ યાદ રાખવાનું, ભગવાનનું નામ બોલવાનું ફળ મળે મળે મળે. પાપ પણ અજાણતા કરીએ કે જાણતા કરીએ એનું ફળ મળે છે. અહીંયા તો મેં કંઈ ખાસ જોયું નથી, હોય તો ખબર નહીં. બાકી કોઈએ પેલી સિગરેટ કેવું કંઈ પીને નાખી દીધું હોય અને જો ખુલ્લા પગે કોઈ ચાલતો જાય તો સિગરેટને એવો વિચાર ન હોય કે છગનનું ધ્યાન નથી, પગ પડે એટલે ઈદ જાડે જ. એમ પાપ જાણતા થાય કે અજાણતા થાય એ ભોગવે જ પાપ. અને ઘણા લોકો અજાણતા એમ બોલે, પણ મને તો ક્યારેક એવો વિચાર આવે કે અજાણતા ક્યાં કરીએ છીએ આપણે? અજાણતા હોય કોઈ પાપના પ્લાનિંગ કરે માણસ, અજાણતા થોડા પાપ હોય, ખબર હોય તો ભાઈ. ઘણા પાછળ ઉદાહરણ આપે કે દશરથ રાજાએ ઓલા શ્રવણ કુમારને મારી નાખો, આપણું બાણ નહોતું ચડાય, એ મરી ગયો, એને ખબર નહોતી કે હા શ્રવણ કુમાર છે. એ તો સાચું, પણ મને કેવું જોઈએ, બાણ ચડાવ્યું હતું કોઈની પૂજા કરવા ચડાવ્યું હતું? બાણ શું કામ ચડાવ્યું હતું? એ વાત બરાબર છે કે પ્રાણી નહોતું અને પાણી ભરવા આવેલો ઓલો શ્રવણ હતો. અજાણતા હું આમાં કોકનો વધ તો કરવાનો જ હતો કે નહીં? તો ભિક્ષ જ હતું. અજાણતા થાય તો એ પાપ ભોગવવું જ પડે. એમ અજાણતા પણ હરિનામ લેવાઈ જાય તો એ કામ કરે કરે કરે. દિવસ રાત ભગવાન ભોળાનાથ રામ રામ કરે છે. પદ્મ પુરાણમાં તો એવું લખેલું છે કે ત્રિભુવનના બધા લોકો ભેગા થઈને દિવસ રાત પાપ કરે તોય તે ભગવાનના એક જ નામમાં એનો નાશ કરવાની જેટલી તાકાત છે એટલું પાપ બધાય ભેગા મળીને ન કરી શકે. કારણ કે રૂનો ગમે એવડો મોટો ઢગલો કરો, એક તણખો બસ, એક તણખો એને અડ્યો નથી અને ગમે એવું આખી દુનિયાને ઢાંકી દે એટલું કોટન હોય તો પણ બળીને
એ ભસ્મ થાય થોડી વાર લાગતી છે, બાકી ભસ્મ થયા વિનાનું રહે. એટલા માટે થઈને શ્રદ્ધા ન હોય તો પણ થોડું થોડું ભગવાનનું નામ લેવાનું ટેવ રાખો. એમને મેં ઘરની બહાર નીકળતા, ઘરની અંદર આવતા, ભગવાનના ફોટાને પગે લાગીને પાણી પીતા, કંઈ ખાતા, બે જણા પડે ત્યારે જે રીતે થોડું થોડું કંઈક રાખવું જ જોઈએ, એનો ફળ મળે. સ્વામી રામસુખદાસજી મહારાજનો ઉપદેશ છે. બ્રહ્મલીન સ્વામી રામસુખદાસજી, જેમને ગીતા પ્રેસની સ્થાપના, એમના બધા પુસ્તકો ત્યાંથી ખૂબ મળે. स्वामी जी एम कहता कि करोड़पति सेठ मर जाएगा तो भी फूटी कौड़ी साथ नहीं ले जा पाएगा. गमे एवढो मोटो मरे, बराबर ने, कहीं ले जी सके नो. करोड़पति सेठ मर जाएगा तो भी फूटी कौड़ी साथ नहीं ले जा पाएगा. और तुम जब राम बोलना चाहोगे तो केवल रा बोलते ही मर गए तो वो आधा नाम भी तुम्हारे साथ आएगा, वो भी यहाँ नहीं है. बोला हाथी नो पग पकड़ो मगरे एवे समये हाथी जे नाम बोल्यो छे एमां सूरदास जी तेम लखे छे के आये आधे नाम, अड़धा ज नाम में परमात्मा पहुंची गયેલા. श्रद्धानो सवाल छे. જેટલી આપણી ઊંચી શ્રદ્ધા એટલા ભગવાન માટે આપણા માટે હાજર હાજર બેઠા છે. અને જો શ્રદ્ધા જ ન હોય તો મૂર્તિ છે. તો રામનું નામ અને પરમાત્માની કથા, આ ભગવાન ભોળાનાથની વિશિષ્ટતા છે. સુખ હોય, દુઃખ હોય, કોઈ પણ પરિસ્થિતિ હોય. મેં આ બે ચીજો એટલા માટે પીક કરી કે તમે હોઈએ, હું હોય, આપણે લોકો આ કામ શિવજી પાસેથી શીખી શકીએ. કારણ કે ખાલી પૂજા કરવાની ના હોય, જેની પૂજા કરો છો એના કેરેક્ટરમાંથી શીખવાનું હોય, એટલા માટે જ એની પૂજા કરો. હનુમાનજીની પૂજા પણ કરે છે અને ભણવામાં પણ પાછળ છે, કોઈથી બને જ નહીં. કારણ કે સ્ટાર્ટિંગ જ બલ બુદ્ધિ વિદ્યા દેવું મોહિથી થાય. જે બલ બુદ્ધિ વિદ્યા માંગતો હોય, રોજ માંગતો હોય, હનુમાનજી નો આપે બને જ નહીં. ગણેશની પૂજા કરે ને જ્ઞાન ન હોય, દેવી માની પૂજા કરતો હોય ને શક્તિ ન હોય, સૂર્યની પૂજા કરે ને એનું જીવન પ્રકાશમાં ન હોય, રામની પૂજા કરે ને જીવનમાં મર્યાદા ન હોય, કૃષ્ણની પૂજા કરે ને જીવનની અંદર જ્ઞાન અને પ્રેમ ન હોય, આ બધી વસ્તુઓ ઇમ્પોસિબલ છે. લોકમાં પણ, સામાન્ય લોકમાં પણ તમે જેના વિશે બહુ વિચારો લેવા થઈ જાઓ. તમારે ઉદાહરણ જોવું હોય ને તો આ બધા જુવાનિયા છોકરાઓ હોય ને એ લોકોને ફિલ્મના કલાકારો ને ઓલા સિંગરો ને ફૂટબોલ ખેલાડીઓ ને એ જેને જે ગમતું હોય ને તમે જોજો એના જેવા વાળ રખાવે ને એના જેવા કપડાં પહેરે ને એની ટી શર્ટ પહેરીને ફરતા હોય તો એની અંદર બહુ એના વિશે વિચારે તો એનામાં એના ગુણ આવે. હા, એટલે માણસનું મન ભગવાને એવું બનાવ્યું છે કે તમે જેના વિશે વધારે વિચારશો એવા થઈ જશો. હજી બીજું ઉદાહરણ જુઓ. સાત્વિક દેવતાઓની ઉપાસના કરતા હોય એના ચહેરા જુઓ સાત્વિક હોય, અને જે ભૂત પ્રેતની ઉપાસના કરતા હોય એના મોઢા જોજો. કારણ કે જેના વિશે બહુ વિચારો એવા આપણે થઈ જ જઈએ. એમ જે સતત રામ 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 કરશે, જે સતત નારાયણ નારાયણ કરશે, જે સતત ઓમ નમઃ શિવાય. હવે શિવ બોલે તો અશિવ કેમ થાય? નારાયણ બોલે તો એનું ગુરુ કેમ થાય? આ ભગવાન મહાદેવ પાસેથી શીખવા જેવું છે. દિવસ રાત ભોળાનાથ ભગવાનના નામનો જપ કરે છે. આ થયું એ એકલા બેઠા હોય ત્યારે શું કરે છે. હવે એ ફેમિલી સાથે બેઠા હોય ત્યારે જુઓ. પેલું સતી માતા, એના જે પત્ની છે એના વિશે જુઓ. સતી માતાએ સીતાનો વેશ લીધો, એક શબ્દ પણ કડક બોલ્યા નહીં. શીખવાનું છે આ ભોળાનાથ પાસેથી. શ્રાવણમાં અભિષેક તો કરજો બાબા, પણ જો 4 વસ્તુ શિવજીમાંથી આપણી અંદર આવી ગઈ ને એકાદ વાર પણ આપણે એની કોપી કરી લીધી તો સમજી લેવાનું આપણું ઘર બની જશે અને બનેલું રહેશે. એક શબ્દ પણ નહીં. તમે રામાયણની કથા વાંચો, સીતાનો વેશ લીધો છે એવી ખબર પડતાની સાથે મનથી ત્યાગ કર્યો. જેવો મનથી સતીનો ત્યાગ કરે, આકાશમાં આકાશવાણી પણ થઈ. ધન્ય શિવજી, તમારી ભગવાન રામ પ્રત્યેની ભક્તિ ગજબની છે. જય મહેશ ભલી ભગતી દૃઢાઈ, જય મહેશ. એમને એમનો જય જયકાર કર્યો છે આકાશવાણી. તો પણ શંકર ભગવાનને એની સામે જોયું નહીં, પણ સતી માતાએ જોયું કે કેમ તમે તમારા સિવાય આવી પ્રતિજ્ઞા કોણ કરે ને આવું કેમ બોલ્યું? આ શું કહે છે? શંકર ભગવાનને ખબર છે સાચું બોલું તો દુઃખી થવાની, ખોટું હું બોલું નહીં. હવે શંકર ભગવાન એને ખબર ન પડે એમ બીજી વાતમાં વાળી દીધા અને છેક કૈલાસ પહોંચી ગયા ત્યાં સુધી એક શબ્દ આ પ્રતિજ્ઞા વાળો બોલ્યા નહીં. આનો મતલબ એવો કે આપણે પ્રેક્ટિસ કરીએ તો આ કામ થઈ શકે. વિષ્ણુ ભગવાનને જોવું પ્રભુ
વિષ્ણુ ભગવાનના હાથમાં કમળ છે અને ચક્ર પણ છે. કમળ ઘરે વાપરવાનું હોય, ચક્ર બજારમાં વાપરવાનું હોય. હવે જમાનો એવો આવ્યો છે તો બિચારો બજારમાં કમળ લઈને જ ફરતો હોય, એટલે કમળ હાથ પડતા પૂરું થઈ જાય. પછી ઘરે આવે એટલે ડાઇનિંગ ટેબલ ઉપર પેલું ચક્ર મૂકે. ચક્ર કમળમાં સમજો છો ને? ઘરની અંદર કમળ હોવું જોઈએ, ચક્ર બહાર રાખવાનું હોય. આપણે ભગવાન મહાદેવ પાસેથી આ વસ્તુ શીખવા જેવી છે. પ્રાણ પ્રિય પત્ની છે, હું શાના માટે થઈ એવા શબ્દ બોલીને એને દુઃખી કરું? એની મેળે જેનું શરીર શાંત થઈ જશે. શંકર ભગવાને એક શબ્દ કહ્યો, મારાથી તમારાથી થાય તો કર્યા જેવું કામ આ છે કે ઘરની અંદર આ રીતે છોકરાઓ 2 જણા કે અમારે લગ્ન કરવા, મારે લગ્ન કરવા. પછી ઓલું છે ને પૃથ્વીની પરિક્રમા કરી આવે. એ કાર્તિક સ્વામીએ તો સીધા ટેક ઓફ જ કરી લીધું અને ગયા. અને ગણપતિ બાપાએ શું કર્યું? શિવ પાર્વતી બેસાડી પરિક્રમા કરી લીધી. તો આ કાર્તિક સ્વામી તો આવડી પૃથ્વીનો આંટો મારીને આવ્યા હતા. એ જોયું તો રીતિ સીધી 2 આવી ગયેલા. જુઓ શંકર ભગવાન શું કરે છે. હા, કાર્તિક સ્વામી બહુ નારાજ થઈ ગયા. મારી સાથે અન્યાય કર્યો. હું ખરેખર પૃથ્વીને આંટો મારીને આવ્યો છું, તમારી સાથે આવું કર્યું. ગણેશના લગ્ન કરાવી દીધા, જાઓ, હું ઘરમાં જ નહીં રહું. કાર્તિક સ્વામી છે દક્ષિણ ભારતમાં જઈ રહ્યા. દીકરાના પ્રેમને ખાતર ભગવાન ભોળાનાથનું કાયમી નિવાસ સ્થાન કૈલાસ હોવા છતાં પણ દીકરાના પ્રેમને કારણે ભોળાનાથ ત્યાં જઈને રહે છે. ટીનેજના છોકરા થઈ જાય પછી એની સાથે મા બાપ જરાક મર્યાદાથી એને પણ ચાન્સ આપે, એને પણ સ્પેસ આપે, એને પણ બોલવા દે. એની વાત સાચી લાગે તો તદનુસાર મા બાપો પણ કરે, આવી રીતે જગ્યા આપતા હોય છે. એને પણ એવું લાગે કે આ ઘરમાં મારું સંભળાય છે. અને આ વસ્તુ કરતા હોય એટલે ભોળાનાથે એ કાર્તિક સ્વામીને ખરાબ ન લાગે એટલા માટે થઈને એનું ધ્યાન રાખવા એની બાજુમાં જઈને તો ઊભા. પણ અર્જુનનું ઝાડું બની ગયા. અને કેમ કે પાર્વતી માતા પણ ભોળાનાથ વિના ન રહી શકે એટલે ચમેલીની ઓલી વેલી બનીને એ પાર્વતી પણ ત્યાં જઈને પહોંચી ગયા. ચમેલીને જ સંસ્કૃતમાં મલ્લિકા કહે. એટલે પાર્વતીબાઈના મલ્લિકા, શિવજીબાઈના અર્જુનનું ઝાડું. જ્યોતિર્લિંગ છે ને મલ્લિકા. 12 જ્યોતિર્લિંગ એવી ફાઇન કથાઓ છે. તેમાંથી આ મલ્લિકાર્જુન સ્વામીની આ કથા. મા બાપ 2 જણા. એટલે ભોળાનાથ એમ કહે છે કે એમ નહીં કે ઓલું સમખાન મારી એટલે વ્યવહારમાં કઈ ખબર ન પડે. દીકરો નારાજ થઈ ગયો તો બાપા અને માડી 2 ગયા પાછળ. જુઓ કેમ મારા દ્વારા દુનિયામાં આવ્યો છે, મારી ફરજ પાડે. ભગવાન ભોળાનાથે દીકરાને પણ નારાજ કર્યો નથી. શંકર ભગવાન પાસેથી બહુ બધું શીખવાનું છે. ઘર પરિવારની અંદર ભોળાનાથ આવી રીતે રહે છે. અને સ્વભાવ જુઓ સાહેબ તમે, એકનો બળદ ને એકનો સિંહ હોય, એ એક જ જગ્યાએ શાંતિથી રહેતા હોય. એકનો મોર હોય ને એકનો ઉંદરડો હોય ને એકનો સાપ હોય, અને છતાંય આ બધા શાંતિથી રહેતા હોય. ભલે કોઈ પણ શંકર ભગવાનમાં તાકાત છે કે બધાને એક જ હરખા હાચવી રાખે છે. સમાજની અંદર પણ શંકર ભગવાન કેવી રીતે રહે છે જુઓ. કોઈ રખે તેવું બોલે કે શમશાનમાં, મને તો એમ કહેવાનું મન થાય કે જેને વ્યવહારમાં ભાન ન પડતી હોય એને અધ્યાત્મમાં 0 ભાન પડે. 0 વ્યવહારમાં ભાન પડતી કોને કહેવાય? તો કે આવેલાને આવો એમ કેવું એ વ્યવહાર છે. આપણી કાંઈ ત્રેવડ ના હોય તો આપણી પાસે સામાન્ય ખુરશી હોય તો અહીંયા બેસો એમ કેવું એ વ્યવહાર છે. આપણી કોઈ ત્રેવડ ન હોય તો કમસે કમ પાણીનો પ્યાલો એને આપ ધરવો અને લો પાણી પીવો એ કેવું એ વ્યવહાર છે. જાય ત્યારે દરવાજા સુધી મૂકવા જાઓ છો એ વ્યવહાર છે. સામેવાળા માણસને આ ઘરની અંદર હું પરાયો છું એવું ફીલ ન થવા દેવું વ્યવહાર છે. મને એમ લાગે વ્યવહાર જ્યાં સુધી આવડતો નથી ત્યાં સુધી હાથમાં માળા લે તો એને કઈ નજર સામે નારાયણ આવતા છે, બહુ અઘરું છે. જે મારી તમારી આસપાસ બેઠા છે, જે લોકો હસે બોલે છે, પોતાના સુખ દુઃખની વાત કરે છે, જે મને ને તમને પોતાની ગમા અણગમા કહે છે, એની સાથે જો મને ને તમને આપણી બાજુમાં બેઠા હોય એની હારે આપણને બરાબર બેસતા ના આવડતું હોય તો ભગવાન હારે આપણે બેસીને આમાં ઉકાળતા હોઈશું, હું કાઢી લેતા આવીશું. એટલે માળા ઓછી થાય તો વાંધો નહીં, આંગણેથી કોઈ દિવસ કોઈ માન દાન વિનાનું ન જાય. એ જોયું શરૂઆત અહીંયાથી થાય. ફૂટબોલની મેચમાં એક આમ ઉછળીને ઓલો રોનાલ્ડો માથું મારે સીધો ગોલમાં જવા દે ને, એને ઘરે 1000 વાર કર્યું હોય એટલે થતું.
પહેલા પ્રેક્ટિસ હોય પછી મેચ હોય, એમ આ લોક છે એ પ્રેક્ટિસ છે, પછી જ્યારે ઉપર જાઓ ત્યારે ત્યાં મેચ રમા. આ લોકને બગાડી નાખ્યો, આમાં કોકનું અપમાન કરી નાખ્યું, કોકને તું હલકો છે, તું આવો છો, તો એવો છો, આવો છો. સમજી લ્યો આ ઉપર જઈને હું ઉકાળશું? કારણ કે જે આપણી સામે બેઠા છે એને તો આપણે અસ્તિત્વ સ્વીકારીએ છીએ એમ છે. આપણી સાથે હમણાં તમે ત્યાં પધરાવો તો એમ ના કે આઈના રાખાયના બોલે ભગવાન હજી સુધી કોઈને એમ બોલ્યા છે ભાઈ? નહીં. પણ આ બધા તો જોવે છે ને. એટલે પરમાત્મા પ્રસન્ન જ છે. પરમાત્માની સેવા તો એટલા માટે ભૂલવાનું નહીં કે આપણે ક્યાંથી આવ્યા છીએ, પણ અત્યારે આપણે જેની આજુબાજુમાં બેઠા છીએ એની સાથેનો આપણો વ્યવહાર કેવો. જેને વ્યવહારમાં ખબર ન પડતી હોય, કોઈ દી માનવું જ નહીં કે એ હાથમાં માળા લેતો હોય છે તેનું મન લાગતું હોય છે, એ આમ કરીને ધ્યાન લાગી જાય. વાત જ માલ જ નથી વાતમાં. અને તમારે ઉદાહરણ જોવું હોય તો જોઈ લો. કોઈ પણ મંદિરમાં જાઓ, કોઈ પણ આશ્રમમાં જાઓ, ત્યાં જે કોઈ મહંતો બેઠા છે, જે કોઈ સંતો બેઠા છે, જે કોઈ સ્વામીઓ, તમને આવકારો મળે ને મળે જ. અરે પોતાના બાપની વાત ના માનતા હોય એવા બધા લોકો પોતાના ગુરુઓના ચરણમાં બેઠા હોય છે. કેમ? વ્યવહારમાં ભૂલ નથી થતી. વ્યવહારમાં ભૂલ નહીં એટલે હું તો કે કોઈ દિવસ ત્યાંથી દબડાવતા નથી ને. અહીં ઘરમાં તો ચાલુ જ નહીં થાય, તું મારો બાપ છું કે હું તારો બાપ છું. સ્ટાર્ટિંગ જ અહીંથી કરે. હવે સમજી લ્યો અહીંયા ક્યાંથી ઓલા છોકરા તમે જુઓ તો આ કેવા મજેથી સેવામાં લાગી ગયા. કેમ કરે આવું? તો કે દબાવતા નથી ને એટલે કરે. પ્રેમ આપે છે એટલે કરે. જરૂરત પડે ત્યારે મદદ કરે છે એટલા માટે કરે. અને દરેક વ્યક્તિ પ્રેમનો ભૂખ્યો છે. આપણે જ્યારે એ સ્ટાર્ટ કરશું એટલે સમજી લેવાનું પછી ક્યાંય કોઈ ચીજ અટકશે. માણસને વાસ્તવમાં પ્રેમ જોઈએ છે, છલ કપટ વાળો નહીં. કારણ કે જેથી તેથી ખબર પડી કે આ છલ કપટ વાળો હતો, સમજી લેવાનું તે દિવસે વાત ખતમ થઈ જાય. ભગવાન ભોળાનાથને જુઓ, એને આપણે જે ચર્ચા કરીએ છીએ તદનુસાર વ્યવહારમાં કેટલી ખબર પડે છે. દક્ષ રાજાને ત્યાં સભા ભરાણી, બધા લોકો આવીને બેઠેલા. ભગવાન મહાદેવ પણ આવીને બેસી ગયા હતા, પણ આંખો બંધ છે. રામ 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 એ પોતાના ભજનમાં મસ્ત છે. આંખો બંધ હતી એટલે ખબર નથી કે દક્ષ આવી ગયો છે. અને જેવી ખબર પડી કે દક્ષ ખબર નહોતી કે દક્ષ આવ્યો છે તો એ પોતાના ભજનમાં, અને આંખો ખુલી તો એ દક્ષ પોતાની સીટ ઉપર ઊભો આની સામે આંગળી કરીને શમશાનમાં રહી છે, વ્યવહારમાં રહેતા હોય તો ભાગ પડે ને અમને તેમને મારી દીકરીને મારા પૈણાવી પડ્યા બ્રહ્માજીએ કીધું એટલે, બાકી તો હું પૈણાવું નહીં, યજ્ઞમાં ભાગ નહીં પડે, જેમ ને તેમ બોલતો. શંકર ભગવાન આંખો ખોલીને જોવા મળ્યા બધું શું થયું, આમ કેમ કરે? ત્યારે ખબર પડી કે એ આવ્યો ત્યારે બધા ઊભા થયા હતા અને તમે ન થયા એટલે ખીજાણો. શંકર ભગવાન કે મને ખબર હોત તો હું દંડવત પ્રણામ કરત, કારણ કે મારા તો સગા સસરા છે. સસરા ગુરુ કહેવાય, સસરા બાપ કહેવાય. હું દંડવત પ્રણામ કરત, પણ મારું ધ્યાન તો હોવું જોઈએ ને. મારી આંખો પહેલી વાર ખુલી ત્યારે તો એ ઊભા સીધા મારી સામે આંગળી કરીને આમ જ કરતા, તો હું શું કરું? દક્ષે શંકર ભગવાનની સામે જેમ તેમ બોલ્યા. શંકર ભગવાન એક શબ્દ ના કીધો. મારી જોયેલી વાત કહું તમને. બે ભાઈઓ વચ્ચે બનતું નહોતું. સ્વાભાવિક રીતે ઘરના છોકરાઓને ખબર પડી જાય કે કાકા હારે આપણા બાપાને બનતું નથી. હવે જે હગાવાલા તો એક ને એક જ હોય, એટલે ક્યાંક લગ્નમાં મારી નજરે જોયેલી વસ્તુઓ. હગાવાલા તો એક ને એક જ હોય. પ્રસંગની અંદર કાકા ગયા ને આ બાજુથી બાપા જઈ શકે નહોતા એટલે ભત્રીજો ગયો. હવે કાકાએ કંઈક હળી કરી છોકરાની, કંઈક બોલ્યા કે ઓલો ખીજાય કેવું કંઈક, તો છોકરો ખીજાણો નહીં. છોકરો ખીજાણો નહીં એટલે આસપાસ વાળા બીજા હોય ને કે જો આ હું કહે તને, એટલે હાથે કરીને લગાડવાની મજા આવે. કારણ કે પૈણું અમારા પૈણતા હોય, રસોઈ બનાવવા વાળા એ કરતા હોય, આને શું કામ હોય? આને ઓલા સ્ટાર્ટર ખાઈ લીધા હોય અને એને ઓલા શરબત હરિયાળીના પી લીધા હોય, ગાંઠિયા અને માથે જલેબી ખાઈ ગયો હોય, પછી નવરો જ બેઠો હોય, પંખો ગોતી અને બેસી જાય ગામ આખામાં હળગાવવાનું ચાલુ કરે. બરોબર છે? નવરી મજાનું ચાલી જ હોય. એટલે કે કાં તો હું હોય તો સાંભળ્યું કે નહીં, આને કહેવાય ઉંબાડી. અને છોકરાને એની માને ધન્ય છે, શું સંસ્કાર આપ્યા હશે, અથવા તો શીખાડીને એના બાપાએ મૂકેલો હોય, શું સંસ્કાર આપ્યા હશે. એ ખાલી એટલું જ બોલ્યું મારા કાકા થાય એ મને કઈ ગમે. એટલે આ પંખામાં બેઠો તો જાણ લાગી ગઈ હોય અને કાકાના મનમાં એમ થયું કે મારે પાછું વિચારવું જોઈએ એના બાપ અને મારે જેવો સંબંધ હોય મારા છોકરો સંસ્કારી. એક
સેન્ટેન્સ અને ઘટના કઈ બાજુ લીધી? હમણાં ઊભો થયો હોત એટલે લગ્નની જગ્યાએ રહી જાય અને અહીંયા હોળી થઈ ગયો. આ ઉંબાડિયું હાથમાં ન લીધું. અહીંયા જુઓ ભગવાન મહાદેવને શું થાય. સામાન્ય સંસારી માણસ હોય તો શું થાય? શંકર ભગવાન ત્યાંથી ઉભા થઈ ગયા. એ તો ગયા ખરા, પછી જાય પણ છે. પણ ક્યાંય કોઈ શાસ્ત્રમાં વાંચ્યું નથી, કોઈ ગામડાના કથાકાર પાસેથી મેં સાંભળ્યું. મને એટલું ગમ્યું, મેં કીધું બોલ્યા જેવું છે, ક્યાંય કોઈ જગ્યાએ કીધા જેવું છે. અને ખાસ તો આપણે શીખા જેવું છે. એ એમ કહેતા હતા કે શંકર ભગવાન દક્ષને ત્યાંથી અપમાન થયું પછી નીકળ્યા ને એટલે નંદીને કે તું કેમ શ્રાપ દેવા માંડ્યો દક્ષને? કીધું મારા સ્વામીનું અપમાન થાય તો નિયમ છે, સ્વામીનું અપમાન કોઈ પણ વ્યક્તિ સાંભળે એટલે એના કાન માથે હાથ દઈને ત્યાંથી વયું જવું જોઈએ. અને નહીતર ત્રેવડ હોય તો સામે વાળાને જીભ ખેંચી દેવી જોઈએ. હું છે સાંભળી લઉં મારા સ્વામીનું અપમાન થાય તો. એટલે મેં એને આમાં શ્રાપ દઈ દીધો કે માણસનું મોઢું દીધું છે ભગવાને, શિવની સ્તુતિ નથી કરી શકતો તો કઈ વાંધો નહીં, ચૂપ રહેવું તું. એને બદલે તો શંકર ભગવાનને શ્રાપ આપે છે, હું તને શ્રાપ આપું, તારું માથા માણસનું મોઢું છે એ પડશે, બકરાનું મોઢું લાગશે. એમાં તો દક્ષે ઓલું ભગવાન ભોળાનાથની સામે ગાલ વગાડ્યા. અને શિવ પુરાણમાં લખ્યું છે કે કોઈ શિવજીની સામે ગાલ વગાડે. શંકર ભગવાન બહુ ગમે. શંકર ભગવાન બધું આવું જ ગમે. ભૂત ગમે, ધતુરો ગમે, આ બધું જેને કોઈ ન બોલાવે તો શંકર ભગવાનની અલ્લાહ. ભોળાનાથ કે તું જેવો ભૂત જેવો કે પ્રેત જેવો ચિંતા ના કરતો, તારે માર પાસે આવવાનું. શંકર ભગવાન કશું કરતું. નંદીને કે તે શ્રાપ કેમ દીધો? કીધું મારા સ્વામીની નિંદા હું ન સાંભળી શકું એટલે દીધો. એટલે ભોળાનાથે કહ્યું કે જો એક કામ કરાવે થઈ ગયું તો થઈ ગયું. તારે ઘરે જઈને તારી માને એક શબ્દ પણ કહેવાનો નથી. અહીંયા જે થયું હોય તે થયું હોય, ત્યાં જઈને કહેતો નહીં. એનો મતલબ શું થયો કે દક્ષે ઉંબાડિયું આપ્યું છે, મેં નથી લીધું, તે ન લીધું હોય તો હા. અને મજાની વાત લો સાહેબ, કૈલાસ ઉપર રહેવા વાળાનું ઘર કોણ બાળી શકે? કેટલી ઠંડક હોય ત્યાં. શંકર ભગવાને નહીતર સામાન્ય પરિસ્થિતિમાં એમ થાય કે અહીંયા પબ્લિકલી અપમાન કર્યું શિવજીનું એટલે એક ઘા તો લાગ્યો જ. હવે આ શંકર ભગવાન ઉભા થઈને શું કરે? તો ઘરે જઈને તારો બાપ આમ ને તારો બાપ આમ. શિવજીએ કીધું દોસ્ત આ ઘરમાં નહીં બને, અમે હિમાલયમાં રહીએ, ત્યાં આગ ન લાગે. અને શિવજીએ ઉંબાડિયું સ્વીકાર્યું નહીં. આ શીખવાનું છે. ભોળાનાથે સતીને કહેવું જ પડ્યું, તેથી કીધું છે પહેલી વાર. આ શંકર ભગવાનની આ એનો સ્વભાવ છે. કહો જો કોણ કહી શકે કે શમશાનમાં રહે છે વ્યવહારમાં ભાગ પડતી નથી? અચ્છા, એના એ ભોળાનાથ દયા જોવો, કારણ કે સમાજમાં બીજા માટે દયા રાખવાની હોય, પોતાના માટે સમજણ રાખવાની હોય. પછી તો જે થવાનું હતું એ થયું. સતી માતાને ખબર તો પડી. એ સમયે શંકર ભગવાને કહ્યું કે મારું અપમાન કરવા માટે યજ્ઞ રાખ્યો છે. કહેતાની સાથે સતી માતા કે ગમે તે થાય મારે તો જવું જ છે. સતી માતા ત્યાં જાય છે. જોયું કે શિવનો ભાગ નથી એટલે અપમાન પોતે સહન ન કરી શક્યા. ત્યાં બાપના ઘરે દીકરા જેવો યજ્ઞ જેવો પ્રસંગ, દીકરી જેવું પાત્ર અને યોગાગ્નિની અંદર ભળ કરતી માં પડી ગઈ. એ સમયે પછી તો ત્યાં યજ્ઞનો ધ્વંસ કર્યો છે રુદ્રગણોએ. અને જેવી ખબર પડી એટલે ભગવાન ભોળાનાથને ખબર પડી કે આ તમારા ગણોએ આવીને આ બધા દેવતાઓ માર્યા અને આ બધું થયું છે. શંકર ભગવાનની સ્તુતિ કરી દેવતાઓએ. ભગવાન પ્રસન્ન થઈને પહેલું કામ કર્યું, જે દક્ષના હિસાબે પોતાના પત્ની સતી એ બળીને એ પોતાના શરીરને શાંત કરી દીધેલું, એના એ દક્ષનો યજ્ઞ પૂરો કરાવવા ગયા. આપણને એકે રીત ન સમજાય એના જેવી વાત છે, કારણ કે આ તો પેઢીના થઈ જાય એવી વાત આવી ગઈ. તો ભોળાનાથ કહે છે કે દક્ષ મારી સામે જીવડું નથી, એક નહીં ત્રિશૂલ, અને પોતે વિસર્જનના જ દેવતા છે. પણ દક્ષનું કામ સર્જનનું છે એટલે દક્ષને બ્રહ્માજીનો દીકરો છે, એને એનું કામ કરવા દેવાનું છે. મારે તો એની એ સતી પાછી પાર્વતી થઈને આવશે અને મારું ઘર ભંગાણું નથી, મારું ઘર તો પાછું સરસ હતું એવું થઈ જશે. પરંતુ દક્ષને હું મારી નાખું તો આમ કોણ? મોટો માણસ કોણ? જે પોતાના કરતા જે નાનો છે એનો વિચાર પહેલા કરે. જો નાનાનો વિચાર ન કરે તો રાક્ષસ કહેવાય. આ નાનાનો વિચાર કરે એટલે દેવતા છે. નહીં ઓશો રજનીશને કોઈએ પૂછેલું કે કંસ અવળો મોટો અને કૃષ્ણને આરે બાંધે અને પાછો હારી જાય, આ એ કઈ રીતે સમજાતું નથી. અને ઓશો રજનીશે જવાબ આપ્યો કે ભાઈ એ હારેલો જ હતો. તો કે હારેલો જ હતો તમે કેમ કહો?
તો કે જે મોટો થઈને નાનાની હારે ઝઘડવા જાય, સમજી લેવાનું આ મનથી હારેલો ન હોય. જો મનથી હારેલો ન હોય તો શેના માટે લડે? મોટો નાનાની સામે બાંધવા ગયો, સમજી લેવાનું આ મનથી હારેલો છે. નહીતર મોટો ન કહેવાય. મોટો ત્યારે ગણાય જ્યારે નાનાની સામે ઝઘડેલી. ભોળાનાથને ખબર છે દર્શન શંકર ભગવાન સામે કીડી નથી. જે ત્રિભુવનને આ 14 ભુવનને બાળીને ભસ્મ કરી શકે એના માટે આ મગજરૂઈ નથી. પણ હારા ક્યારે લાગે? કીધું સતી વયા ગયા, દક્ષનું માથું કાપી ના લોકો યજ્ઞમાં હોમી દીધું, અને યજ્ઞ જેવી પદ્ધતિ વસ્તુ અધૂરી રહી જાય યોગ્ય નહીં. અને શંકર ભગવાન કૈલાસના એ ગિરિ શિખર ઉપરથી કઈ વાંધો નહીં, હાલો આપણે પૂરું કરાવી દઈએ, આ કઈ વાંધો નહીં બોલે ને ત્યારે સમજી લેવાનું આપણે પણ આપણું જેને બુરું કર્યું એનું પણ ભલું કરવા માટે આપણે ઊભા થઈ જઈએ. સમજી લેવાનું આજ હું ખાલી લોટો ચડાવવા વાળો નહીં, આજે શિવો હમ. આ ભોળાનાથની સાથે શંકર ભગવાન મતલબ આપણા ઋષિ મુનિઓએ આપણને શીખવાડ્યું. અત્યારે જોવો જોઈએ આ બધી સિચ્યુએશન એવી નથી જે આપણા પણ જીવનમાં આવે. મોટાઓને મોટી સિચ્યુએશન આવે, આપણા યુનિટમાં આવે, પણ આપણી સામે ડેફિનેટલી આવે. જ્યારે આપણો વારો આવે એ સમયે આપણે ધારીએ તો દક્ષને ચપટીમાં છોડીએ. આપણો એક દક્ષ હોય ને જેને આપણો અપકાર કર્યો છે, એવો કોક હોઈ શકે છે. તો ધારો તો એની એને જન્મની અથવા તો પેઢીઓની દુશ્મની ઊભી કરો, અને ધારો તો માફ કરીને એક બીજો નવો જ અધ્યાય ખોલ લખો. શંકર ભગવાન કહે છે એને મૂકી ન દેવાય, મારી જ નખાય. આ અમારા ઓલું સિંદૂર વાળું ચાલુ થયું ને હમણાં, તો આ બે જાતના માણસો હતા. માંડ હાથમાં આવ્યા છે, ભોહી નાખો, ભૂકો કરી નાખો, દુનિયાના નકશા ઉપરથી નામ ફેરવી નાખો. કઈ ઘણા, કારણ કે સોશિયલ મીડિયા પર પોસ્ટ જ કરવાની હોય, અને એ જમી લીધું હોય, નાસ્તો કરી લીધો હોય, નવરા બેઠા હોય ત્યારે કરે. અન્ડરસ્ટેન્ડ? કઈ કરવાનું તો હોય જ નહીં. આ બધું હાવ નવરી બજાર હોય તો આ બધી પોસ્ટ લખવાની. ભૂહી જ નાખો, બસ આ જ આવતું હતું ત્યારે. તમે જોવો તો જેટલો મોટો હોય એને એટલી ઠંડક રાખવી જોઈએ. બાબા સાયકલ લઈને નીકળો, ક્યાંક સાયકલ ભટકાય તો બહુ ન લાગે, તો મોટર ઠોકી દઈએ, ક્યાં ખટારો ઠોકી દઈએ તો થાય. એમ લાકડી ફેરવીએ તો કંઈ થાય નહીં, પણ હાથમાં ઓલી એક આઈને કેટલી બધી નીકળે ગોળીઓ જેમાંથી. એવું વેપન જેના હાથમાં હોય ને એના ઠંડક બહુ હોવી જોઈએ. ગમે ત્યાં ધડ કરતા ફરે તો ન હાલે. હવે તમે આ તો સામાન્ય શસ્ત્રની વાત કરી. હવે જોવો જોઈએ જેને દુનિયાનો પ્રલય કરવાની જવાબદારી હોય, મગજ ઉપર કેટલી ઠંડક હોવી જોઈએ. એટલે રહે છે પણ કૈલાસ કેમ? આ એકદમ ઠંડુ હોવું જોઈએ તો જ હાલે. તો ભગવાનના નામ લેવામાં પણ શિવજી આગળ. ભગવાનની કોઈ પણ પરિસ્થિતિ હોય, કથા સાંભળવામાં પણ શિવજી આગળ. વ્યવહારમાં ખબર ન પડતી હોય એવા પણ ભોળાનાથ નહીં. એકાંતપણેનું એવું, વ્યક્તિત્વ પણ એમનું એવું, જે કંઈ એમની લીલામાંથી આપણને સમજાય, આપણે જેની કોપી કરી શકીએ એવી બાબતો છે. એમાંથી એક આ શિવજીને વ્યવહારમાં ખબર પડે છે. ઉદાર પણ એવા જ છે. જ્યારે જેની સાથે બેસે છે એ સમયે ભગવાન મહાદેવ એને ભરપૂર દઈ દે છે. ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા. ભગવાન ભોળાનાથની પાસે શું નથી, પણ એને એનો ઉપયોગ નથી, એટલે એમાં એને ઇન્ટરેસ્ટ નથી. એટલે શંકર ભગવાન જ્યાં ચોંટે છે ત્યાં આપણે ચોંટીએ તો આપણું કામ થઈ જાય. અને એવી જ રીતના ભોળાનાથ જે વસ્તુથી દૂર રહે છે, આપણે પણ જો એ વસ્તુથી દૂર રહીએ તો પણ કામ નથી. શમશાનમાં જઈને બેઠું રહેવું એવું શીખાડતા નથી, પણ રાગ દ્વેષ ઉભા ન થવા દેવા એ તો શીખાડે છે. દુશ્મનીઓ હાથે કરીને ઊભી ન કરવી, બહુ મોટું નુકસાન ન કરી નાખતા હોય તો એ વાતને બને ત્યાં સુધી ત્યાંથી વાળી લેવી, એ શંકર ભગવાન પાસેથી શીખવા મળે. પરિવારની અંદર કેવી રીતે રહેવું એ ભગવાન ભોળાનાથની પાસેથી શીખવા મળે. એકલા બેઠા હોય છે ત્યારે શંકર ભગવાન કેવી રીતે વર્તન કરે છે એ શીખવા જેવું છે. ભગવાન મહાદેવ પોતે જે કંઈ કરતા હોય એની અંદર સર્વદા એ પરિપૂર્ણ રીતે કરવાની કોશિશ કરે છે, એ શીખવા જેવું છે. અને સાથે સાથે સ્વભાવ એટલો મધુર રાખ્યો છે. જ્યારે જેની સાથે બેઠા હોય, તમે જોયું હશે ગમે એ દેવતાની આરતી ઉતારો, સનાતન ધર્મની મર્યાદા છે. કર્પૂર ગૌતમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ. હકીકતમાં શંકર ભગવાનની સ્તુતિનો શ્લોક છે. શંકર ભગવાનના એના શરીરનું વર્ણન, એના સ્વભાવનું વર્ણન છે. શંકર ભગવાનનો ક્યાંય બ્લુ કલરનો ફોટો જોવો એટલે સમજી લેવાનું બધા ફોટા ખોટા. ભગવાન ભોળાનાથ કેવા છે?
કર્પૂર ગૌરમ, કપૂર જેવા ગોરા. જોઈ લો, આ શાસ્ત્રીય સ્વરૂપ છે. કપૂર જેવા ગોરા છે ભોળાનાથ. જ્યાં જ્યાં તમે શંકર ભગવાનને બ્લુ કલરના જો બધાય ખોટા ખોટા ગોરા છે શંકર ભગવાન, કારણ કે કપૂર જેવા ગોરા એને જ સંસ્કૃતમાં કહે કર્પૂર ગૌરમ. બ્લુ કપૂર હજી તો આપણે જોયું નથી. અહીંયા આવે છે બસ, અહીંયા નથી તો અમારે તો હોય જ નહીં. કપૂર જેવા ગોરા છે ભગવાન ભોળાનાથ. અને આપણે જે ચર્ચા કરીએ છીએ તે કર્પૂર ગૌરમ કરુણાવતાર. ચલો દૂર ના જાઓ તો તમે તમારા જ ઘરની અંદર રહેલા વડીલોને જુઓ. જેમ મોટા થાય ને એમ કરુણા વધારે. જેમ મોટા થાય એ લપ ન કરાય, આ ન બોલાય, આ મૂકી દો, એ ઝઘડામાં ન પડાય. આ જેટલું છોડી દેવાની વૃત્તિ વધારે, જેટલી મગજમાં ઠંડક વધારે, સમજી લેવાનું આ કરુણાનો અવતાર થતો જાય છે. એટલે શિવને યોગ્ય બનતા થઈ. ભગવાન ભોળાનાથની પાસે આ વિશિષ્ટતા છે. પોતાની પાસે એ કયો પાવર એવો છે જે નથી. ભોગ મોક્ષ એ ધારે આપે. સ્વયં રામ ભગવાન પણ એની સામે હાથ ફેલાવીને ઉભા રહે છે કે જે સતીએ દક્ષના યજ્ઞમાં શરીર છોડ્યું છે એ જ સતી હવે પાર્વતી થઈને આવ્યા છે, અને હું માંગુ છું તમારી પાસે તમે એનો પત્ની તરીકે સ્વીકાર કરો. અને એના એ ભોળાનાથ પણ જેની સામે રામ હાથ ફેલાવે, એની સામે નાનામાં નાનો માણસ પણ હાથ ફેલાવે તો તે ભગવાન ભોળાનાથ એ સતત કરુણાથી ભરેલા રહે છે. પ્રલયના દેવતા છે, કરુણાથી જ ભરેલા છે. સામર્થ્યનો કોઈ પાર નથી, છતાંય તે કરુણાથી જ ભરેલા છે. આવા દેવ છે. એટલા માટે થઈને આ વિસર્જનનો દેવતા છે તો પણ કદાચ વિષ્ણુના મંદિર નહીં હોય એટલા શિવના મંદિરો એટલી જગ્યાએ આ શ્રાવણમાં તો શિવની પ્રતિષ્ઠા અને આ બધું છે. છેલ્લી વાત પણ નોટ ધ લીસ્ટ, અને એ છે આટલો બધો શિવ મહિમા શેના માટે. ઋષિ મુનિઓને ખબર છે, જે આપણને સૌને પણ ખબર છે, છોકરાઓના હાથમાં પૈસા દેશો, હવે એ લાયક હશે તો પોતે કમાઈ લે, અને લાયક નહીં હોય તો દેવાય જ નહીં. કે ભૂલ થાય. લાયક ન હોય તો તમે જે આટલી કલાકો કામ કરીને જે મેળવેલું ધન છે એ તમે કોઈ ગેરલાયકના હાથમાં મૂકી દો તો એના જેવું તો ખરાબ કંઈ. અને લાયક હોય તો એને આપણી જરૂર નહીં હોય. તો આપણી જરૂર એને ક્યાં છે? એવું એને આપણે જે સંસ્કારો આપીએ છીએ, આપણા પરિવારની એને જે પરંપરાઓ શીખવાડીએ છીએ, આપણે ગુરુજનોના ચરણોમાં, આપણે મંદિરોમાં એને જે લઈ જઈએ છીએ, આપણા આખા વર્ષભરના તહેવારો એ બધી ચીજો આપણે એને શીખવાડીએ છીએ. આપણા શાસ્ત્રોનો થોડો પરિચય કરાવીએ. વક્રતુંડ મહાકાય, ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ને એવા બધા જે સિમ્પલ શ્લોકો સનાતન ધર્મના અનુસારના, આપણા સંપ્રદાયના અનુસારના એને જે શીખવાડીએ છીએ, આ એવી ચીજ છે કે આપણે જ આપવી પડે, એ બીજું કોઈ ન આપે. કોઈ વસ્તુ સમજવા માટે થઈને અમને પ્રશ્ન પૂછે બરાબર, પણ બેઝ તમારે ઘરમાં તૈયાર કરવો જોઈએ. હવે ઘણી વખત એવું મેં જોયું કે આમ કથા માટે થઈને ગયા હોય તો કોઈક જગ્યાએ કે ક્વેશ્ચન આન્સર સેશન રાખો, તો આપણે એમ કે સારું કોકને કંઈ જાણવું હોય તો રાખાય, કંઈ વાંધો નહીં. અને ત્યાં જઈને બેઠા હોય તો બધા ભૂલકાઓ નાના બેઠા હોય, એ રાહ જોતા હોય કે આ બાપુ જાય તો અમને ઓલા પીઝા મળે. એટલે આ બોલે એ કે એને ઇન્ટરેસ્ટ ન હોય, અને એકને ક્વેશ્ચન આન્સર પહેલા મોટા લોકોએ લખી દઈ દીધી હોય કે યાદ રહીએ તો મોઢે, નહીં તો આમાં જોઈને પ્રશ્ન પૂછે. એટલે એને પ્રશ્ન છે જ નહીં. એની જિંદગી સિમ્પલ છે, એ ગો વિથ ધ ફ્લો વાળા છે, એ આનંદમાં જ છે, પણ મોટા એને જબરદસ્તી પ્રશ્ન પૂછાવે. આવાથી કઈ વળતું, કારણ કે ના એને જિજ્ઞાસા છે અને એટલે ત્યાં કઈ નતો પેલો છે. હવે આવા પ્રશ્ન જવાબથી તમને મળે તો શું મળે? પણ વાસ્તવમાં જ્યાં જિજ્ઞાસા હોય ત્યાં આ ચીજને આપણે રાખી શકીએ. ઋષિ મુનિઓને ખબર છે કે બેઝ છે એ ઘરની અંદર તમે બધા બનાવી રાખશો તો પછી મંદિરો બનશે. ઘરની અંદર પણ પ્રતિષ્ઠા હોય અને મંદિરની અંદર પણ પ્રતિષ્ઠા હોય, બંને જગ્યાએ સેમ દેવતાઓ, ગણેશજી હોય, કુળદેવી માતા બિરાજતા હોય, રામકૃષ્ણ વગેરે સ્વરૂપો બિરાજતા હોય, વિષ્ણુ ભગવાન હોય, શિવ હોય, અને સૂર્યનારાયણની ઉપાસના. 5 મુખ્ય દેવતા. એમાંથી સૂર્યનારાયણ કોઈના ઘરમાં ના દેખાય એનું કારણ એ કે સૂરજ રોજ ઉગે છે, આપણે એને પ્રત્યક્ષ દેવતાને પગે લાગવાનું હોય. પણ જ્યાં ગણેશ, દેવી, વિષ્ણુ અને શિવ, આ બધી જગ્યાએ. પછી ગણેશના અનેક સ્વરૂપો છે. મુંબઈ જાઓ તો સિદ્ધિવિનાયક દેવ બેઠા છે,
મહારાષ્ટ્રમાં જુઓ તો 8 કેવા રૂડા ગણપતિ બાપા બેઠા છે. અહીંયા આપણી પરંપરામાં વિઘ્ન વિનાયક દેવ એવું નામ રાખ્યું છે. હનુમાનજીના કેટલા બધા સ્વરૂપો છે. આપણી પરંપરામાં અહીંયા કષ્ટભંજન દેવ એવું નામ રાખેલું છે. તો સ્વરૂપ તમને જે એ શિવ જ છે ને, સ્વયં એ જે વાનર રૂપ વાનરાકાર વિગ્રહ પુરારી ત્રિપુરારી ભગવાન મહાદેવનો જ વિગ્રહ છે. તો શિવ બેઠા જ છે. આવી રીતે સિદ્ધેશ્વર છે તો શિવ બેઠા છે. ભગવાન સ્વામિનારાયણ કે નરનારાયણ દેવ કે જે રીતે અલગ અલગ નામના બધા દેવ સ્વરૂપો વિરાજે છે એ બધા વિષ્ણુ જ છે. એટલે આ રીતે ગણેશ દેવીમાં એટલે કુલદેવીમાં જેના જે કુળદેવી હોય એ માતાજીના આ વાત આગળ ન ચાલે એટલે કૃષ્ણ છે તો રાધા હોય, રામજી છે તો જાનકીજી હોય, શિવજી બેઠા હોય તો ત્યાં ભવાનીજી હોય. કારણ કે આપણે બધા ગ્રહસ્થો, ઋષિમુનિઓ પણ ગ્રહસ્થો, એટલે એ લોકોએ બંનેની જરૂરત છે કે એના વિના ચાલતું નથી એમ કરીને આપણને આ બધી ઉપાસનાઓ શીખવાય. એટલે શિવનો વિગ્રહ એટલા માટે પધરાવીએ છીએ. વળી પાછી એ જ વાત, આ કેવલ આઇડલ્સ નહીં, આ આઈડિયા પણ છે. ઋષિમુનિઓને ખબર છે અમે વૈયા જશું, પણ અમારા આપેલા સંસ્કારો છે એ આ સનાતન ધર્મની પ્રજા એ જ્યાં જશે ત્યાં પોતાની સાથે લઈ જશે અને એના અનુસાર એ જીવન જીવશે તો 100% એ સુખી જ થશે. કારણ કે ન તો બીજા વ્યક્તિનો દ્રોહ કરશે, ન તો એ જે દેશમાં રહેતા હશે એનો દ્રોહ કરશે, ન તો કોઈ પ્રાણી માત્રનો દ્રોહ કરશે, અને ઉલટામાં એ જ્યાં બેઠા હશે ત્યાં કંઈ ને કંઈ ઉપકાર કરતા જ રહેશે. કરુણા કરનારા દેવ ભગવાન મહાદેવનો આજથી મહિનો શરૂ થાય છે. પહેલે દિવસે અહીંયા સત્સંગનો અવસર પ્રાપ્ત થયો. આ કાલથી પછી ત્યાં કંટકીમાં લુઈવિલમાં પહોંચી જઈશું અને ત્યાંથી શ્રીમદ ભાગવતની કથા થશે. એટલે એ લાભ શ્રવણનો સૌને મળ્યા જ આપવાનો છે. પણ પહેલો દિવસ અહીંયાથી શરૂ થયો એનો આનંદ સવારે પાણીથી અને અત્યારે વર્ણનથી ભગવાન મહાદેવનો અભિષેક કરી આ બીજી વખત અહીંયા આવીને કંઈ ને કંઈ શ્રાવણમાં શ્રવણનો અવસર પરમાત્માએ આપ્યો એના માટે પ્રસન્નતા વ્યક્ત કરતા ભગવાનને વંદન, બંને સ્વામીઓને વંદન. આપ સૌ હરિભક્તોના હૃદયમાં બેઠેલા પરમાત્માને અને આપણે પોતાને પણ ખૂબ પ્રેમથી પ્રણામ. આપ સૌને ઓમ નમઃ શિવાય.